और
मोर नहीं मोकु सुखदा श्याम बिना में दीवानी सजनी श्याम बिना में दीवानी सजनी सहिन जात मो हो सहिन जात अब दर्श की हानी सहिन जात अब दर्श की हानी श्याम बिना मेदी वनी सजनी बीना में दीवानी सजनी श्याम बीना में दीवानी सजनी गम प ग म प सा नि प म ग सा नि प म ग म म ग नि ग सा सा ग म प नि सा नि प म ग नि ग सा कब आवे कब अंक भर भे तू कब आवे कब अंक भर भे श्याम बिना में दीवानी सजनी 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 श्याम बिना में दीवानी सज श्याम बिना में दीवानी सजन श्याम बिना में दीवानी सजनी श्याम बिना में दीवानी सजनी श
श्याम बिना में दीवान सजनी, श्याम बिना में दीवान सजनी, श्याम बिना में गम बसानी पमग पमग सा, श्याम बिना में दीवानी सजनी, सानी सनी बनी बम बम ग, सानी सनी बनी बम बम ग मग सा, श्याम बिना में दीवानी सजनी, श्याम बिना में गम ब ग ग गम ग सा गम ब गम ग गम पनी नी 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 बने बमा बमा गा बमा गा गा गनी सा सा, श्याम बिना में दीवानी सजनी, श्याम बिना में, श्याम बिना में, श्याम बिना में दीवानी सजनी। झालावाड़ मा सवीर देश मा तावी देवड़ी जारुडू रूपाड़ू गाम से प्रेमी जन ने राज कर्या पछी निकड़वानी आम से, निकड़वानी आम से रुकाई जाओ, जमाड़वानी मने आम से, जमाड़वानी आम से।
आपे आज्ञा रसोई करावो आनंद आनंद थाय छे ओरडा माथी माणकी लावे ओरडा माथी माणकी लावे महाराज ने सोपायो छे महाराज ने सोपायो छे महाराज ने सोपायो छे महाराज ने जन्मों जन्मनी आशा मारी जोगी के मुनव्या सुनी ने अरदास हमारी आया जोगी तमिला वड़ना वृक्ष ने तुम्हारा देखा हो गाम लोग को आवे ने जोता हो पनिहारो पानी भरती हो ने जोए अने वो प्रेम से जाए भगवान ने एक बड़ी सहेली उन्हें कहे अरे आओ आओ जो तो करा केवा वरणी आए वाचे गाम में कोई दिवस जोए न होए वा जोगी अपना गाम में पधारा नगर में जोगी आया आके भाई अलख जगाया भेद कोई समझ न पाया संतन काज आयो भगतन काज आयो हो सबसे बड़ा है तेरा नाम जोगिरा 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 जोगी नगरी में आया जोगी नगरी में आया जोगी नगरी में आया जोगी नगरी में आया जोगिड़ा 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 बाला जोगी बाला जोगी जोगी आव्या भले तमे बाला जोगी आव्या भले तमे रमता जोगी आनंद दाता रमता जोगी आनंद दाता जोगी मन दे भाविया बाला जोगी आया भले बाला जोगी आया भले तभी मुखड़ू शोभे चंद्र सरे को कांति सूर्य समाना मुखड़ू शोभे चंद्र सरे को कांति सूर्य समाना आखड़ ले दिसे अणियाड़े नाशा चूप समाना नगर में जोगी आया आया रे आया रे आया रे आया रे आया रे आया आके भाई अला झांगदरा में जोगी आया धोगी आया धोगी आया झांगदरा में धोगी आया धोगी आया धोगी आया जोगिड़ा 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 जोगिड़ा
બાલાજોગી આવ્યા ભલે તમે આવ્યા, બાલાજોગી આવ્યા ભલે તમે
ખેતી મે ખલા કામણ ગારી चाल जगत थी निन्यारी हो चाल जगत थी निन्यारी मूर्ति नदी मूर्ति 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 नदी क्या सी भक्तो तुलसी का शेष कहते मूर्ति नदी क्या सी भक्तो तुलसी का शेष कहते भजन प्रकाश कहे चरदा में जाते नगर में जोगी आया आके भाई अलख लगाया भेद कोई समझ न पाया संतन काज आयो भक्तन काज आयो हाँ सबसे बड़ा है तेरा नाम जोगिदा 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 हरे कृष्ण महाराज वाला भक्तजनों सुंदर मजानु कीर्तन साथीडाओ ने प्रार्थना अमारा संगीत वाला भाईओ ने तालियों थी वधावो शू वायोलिन ना तार स्वर तबला नो सूर हवे अमारे सड़ेलो कऊ जड़ेलो कऊ પણ એના કરતાં એક ભક્ત હૃદય જીતુભાઈ વધારે વાલું લાગશે ત્યારે એક નૃત્ય સાથે એમનું સ્વાગત લેવું છે
खात बजावत मुरली अजब करत रे नन से सान सन मुखात बजावत मुरली अजब करत रे नन से सान सन मुखात बजावत તમારી શાંતિની વચ્ચે એક તાલીનો તાલ આપી અને સ્વાગત કરી અને જીતુભાઈને આપણે આહૂત કરીએ. જીતુભાઈ, આપને મોજ આવે ત્યાં સુધી હકાવે રાખો. હવે બોલો શ્રી સદાનંદ સ્વામી મહારાજ કી. એક વખત જય જયકાર ભાવથી કરવાનો છે ભાઈ. જય જયકારમાં ઢીલા પડી જશો તો 3 કલાક કાઢવી મુશ્કેલી પડશે. જય જયકાર ભાવથી થવો જોઈએ. બોલ સજાનંદ સ્વામી મહારાજ કી. હરે કૃષ્ણ મહારાજ કી. શ્રી દ્વારિકાધીશ કી. ધાંગધ્રા સંસ્કાર ધામની. મોરલી વાલે હનુમાનજી મહારાજ કી. મોરલી વાલે હનુમાનજી મહારાજ કોઈ દી હાંભળું ક્યાંય? તો ધાંગધ્રાને આંગણે આજે રૂડો અવસર, જે અવસરની છેલ્લા 15 વર્ષથી રાજવીને બેઠા હતા તેવો રૂડો અવસર ધાંગધ્રાને આંગણે આવીને ઊભો છે. એમાં સુંદર મજાનું પારાયણ, ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા અને આવતીકાલનો પણ સોનેરી અવસર. પાયાની ઈંટ સમાન આખું બિલ્ડિંગ બંધાયેલું હોય પણ એનો આધાર છે ને પાયાની ઈંટ ઉપર હોય, પણ પાયાની ઈંટ તમને દેખાય નહીં પણ આખો આધાર પાયાની ઈંટ ઉપર હોય, એવા પાયાની ઈંટ સમાન પરમ પૂજ્ય સ્વામી શ્રી રામકૃષ્ણદાસ સ્વામીજી. એકવાર જોરદાર તાળી દે સ્વામીજીને ચરણમાં વંદન કરી એમના રૂડા આશીર્વાદ લઈ. એવા જ અમારા સદગુરુ શ્રી, ગુરુજી શબ્દ વાપરું છો જવાબદારીથી, ઘનશ્યામ સ્વામી, એકવાર જોરદાર તાળીથી સ્વામીનું સન્માન કરીએ. બધા સંતો આમાં ભગવા પહેર્યા પછી કોઈ ઊંચ નીચે હોતું જ નથી. સંતો એટલે સંતો જ, પણ જેમ જેમ તપ વધતું જાય એમ ડિગ્રી વધતી જાય. એવા કેશવ સ્વામી જેણે મને આમંત્રણ આપ્યું આજના કાર્યક્રમ માટે. મને કે જીતુભાઈ ધાંગધ્રા આવવાનું છે. મેં કીધું 15 વર્ષ પહેલાં એક વાર આવ્યો હતો. મને કે ફરી વાર આવો. મેં કીધું આ વખતે બીજા નવા ઘણા કલાકારો તૈયાર થયા છે ને એને એમાંથી એકાદાને ગોતી લ્યો, મને રહેવા દો. કેશવ સ્વામીને ટ્રસ્ટી નરેન્દ્રભાઈ કે ના, ચાખેલું ફળ સારું.
બહુ ભાવથી કીધું મને. તમે કીધું આવો અવસર આવ્યો છે ધાંગધ્રાને આંગણીને સંતો તરફથી મને જ્યારે નોતરું મળ્યું છે તો મેં કહ્યું સ્વીકારી લેવાય. મેં કીધું ચાલો લખી લો સ્વામીજી નામ આવી જઈશ. પછી વ્યવહારની વાત આવી, કવર તૈયાર કરવું પડે ને. મને કે તમારો પુરસ્કાર કેટલો, મેં કેશવ સ્વામીને ટ્રસ્ટી નરેન્દ્રભાઈને કીધું, મેં કહું આખા ગુજરાતમાં 100 હાસ્ય કલાકાર છે, 100 એમાં 99 કેન્સલ કરી 15 વર્ષ પછી પાછો જીતુભાઈને યાદ કર્યો ને, મારા માટે એ જ મોટો પુરસ્કાર છે ભાઈ. ભાઈ પણ અહીંનો ટ્રસ્ટીગણ છે ને સંતોષી બધા વ્યવહારુ છે. મને કે ના બ્રાહ્મણના દીકરાને કાંઈક દેવું તો જોઈએ ને. મેં કીધું જે નક્કી કર્યું હોય ને દેવાનું એના કરતાં 100 રૂપિયા ઓછા આપજો. મને કે હો જ નક્કી કર્યા હતા, એટલે આપની તાળી જીવતા રાખે એમ છે. મારે તો સ્વામીજી હોમાં પતવાનું છે આજે ભાઈ. ભાઈ પણ આ અનમોલ, જેનું મોલ ન થાય એવા અનમોલ જ્યારે સંતો પધાર્યા છે, એવા હોનાની હાકરથી બાંધીને લઈ આવે છતાંય ન આવે એવા બધા દૂર દૂરથી દેશ વિદેશથી મહેમાનો પધાર્યા છે, અને એક હાસ્યના કાર્યક્રમમાં જીતુભાઈ દ્વારકાવાળાને સાંભળવા માટે થઈને જે જનતા જનાર્દન આપ દરેક હરિભક્તો જે પધાર્યા છો, આપ દરેકના ચરણોમાં જીતુભાઈ દ્વારકાવાળાના વંદન, જય સ્વામી નારાયણ કાર્યક્રમને આપણે શુભ શરૂઆત કરીએ. તમે તમારા દીકરાને વકીલ બનાવી શકો, ડૉક્ટર બનાવી શકો, ઇન્જિનિયર બનાવી શકો, બેરિસ્ટર બનાવી શકો, તમે તમારા દીકરાને સંત કે કલાકાર ન બનાવી શકો. એ તો એની માની કુખીથી જન્મે જ છે સાહેબ, સંત થવા માટે જન્મ લીધો હોય. બે ચાર તાળી બદલ ધન્યવાદ. એક કાર્યક્રમમાં એક જ ભાઈ તાળી પાડી હતી, એક જ. મેં કીધું મારો આશિક લાગે છે, મને કે તમાકુ બનાવતો હતો એ તમાકુ વાળો નીકળો. પણ દર્શન સ્વામીજીએ વાત કરી, હયું દરાય છે એટલું બધું સાંભળવા માટે હરિભક્તો બધા ઉમટ્યા છે ધાંગધ્રાની આજુબાજુ જનતાને ધન્યવાદ છે. એક કાર્યક્રમમાં દર્શન સ્વામી ખાલી 3 જ જણા સાંભળવા વાળા હતા, 3, ફક્ત 3. 3 જણામાં મેં સ્વામીજી કાર્યક્રમ આપ્યો છે. મેં કીધું તમે 3 સમજદાર છો, મને કે અમે તો મંડપવાળા છીએ. તમને સમજદાર લાગતા હોય તો મને વાંધો નથી કે, બાકી અમે તો મંડપવાળા છીએ. એટલે કાર્યક્રમો અમારે આવા અનુભવો બનતા હોય છે, અને ઇફેક્ટ કાઢી નાખો, મોનો ફૂલ કરો, તરંગ સાવું ને તરંગ, તરંગ ને અમદાવાદ ઘણા કાર્યક્રમોમાં એમણે સેવા આપી છે. સ્વામીજી ઘણી વાર તો પૈસા જ નથી લેતો. અહીં મૂળ ચડી જાય તો એ કે જવા દો, આજે મજા આવી ગઈ એટલે આજનો કાર્યક્રમ ફ્રીમાં છે. આ લાઈટ, માઇક, વિડીયો, કેમેરો, કલાકાર, સંગીત, આ અમારો પરિવાર છે. અમે લોકોને ખૂબ આનંદ કરાવતા હોય રોજ, અમારે આનંદ કરવો હોય તો ક્યાં જાય, અંદર અંદર આંટો માર લઈને એટલે અમને જેવો આનંદ મળી જાય, પાછું કોઈને ખોટું ન લાગે. ખોટું લાગે જાય ક્યાં, આટલા તો ભેગા જોઈએ. હું બાવન મંગળદાસ, આ અમારું કુટુંબ છે, અમારો પરિવાર છે, વસુધૈવ કુટુંબકમની અમારી ભાવના છે. આ બધા અમારા કુટુંબીઓ છે. તો આ માઇક ટેસ્ટિંગ હતું, અને હવે કાર્યક્રમ શરૂ કરીએ. એક નાનકડી 10 વર્ષની દીકરી મને મળવા આવી હતી, નાનકડી દીકરી. મેં કીધું બેટા તું મોટી થઈને શું થાયશ, મને કે ડોસીમાં. વાતે સાચી છે. સંસ્કૃતના વિદ્વાન જા સાહેબ બેઠા છે, આપના ચરણોમાં પણ વંદન છે, ધન્યવાદ. વાહ, તો મારા શબ્દો ઉપર ધ્યાન આપજો. મારે જે શબ્દો આપને વાતો કરવી છે, મેં વાત કરી હતી જય જયકાર કરવામાં જ, વાત જય બોલાવી હતી,
મોરલી વાલે હનુમાનજી મહારાજ કી. એક હનુમાનજી અને શિવજી બે ભગવાન એવા છે 33 કરોડ દેવતાઓમાં, એને ગમે એ નામથી તમે બોલાવી શકો. હનુમાનજી ને શિવજી ભોળાનાથ આ બે દેવતાઓ એવા છે ને ગમે એ નામથી બોલાવી શકો. હું ને અમારા એક મહારાજશ્રી જાતા હતા પ્રોગ્રામમાં ગાડી લઈને ફોર વ્હીલરમાં, મારી ગાડીમાં પંચર પડ્યું. હવે 15-20 મિનિટ તો ટાયર બદલતા લાગે, એટલે સામે એક મંદિર હતું. મેં કીધું મહારાજને કીધું હાલો ને દર્શન કરીએ. શિવજીનું મંદિર હતું ભોળાનાથનું, નાનકડું શિવલિંગ હતું, અંદર દીવો બળતો હતો, જારીએ તાળું માર્યું હતું. તો દર્શન કરીને પછી હું ને અમારા મહારાજે ઓટલા ઉપર બેઠા, પછી અમે આમ તેમ નજર કરી, પણ શિવજીનું કે નામ નહોતું લખ્યું મહાદેવજીનું. અમારા મહારાજી કે જીતુભાઈ ક્યાં મહાદેવજી હશે? મેં કીધું લોકેશ્વર મહાદેવ. મને કેમ લોકેશ્વર? મેં કીધું તાળું માર્યું એટલે કહું છું. આ શબ્દોની મજા છે. શિવરાત્રિના મેળામાં નાગા બાવાનું ખિસ્સું કપાઈ ગયું. એક ભાઈ મને કહેતો હતો, સ્વામીજી ઇન્ટેલિજન્ટ જોક કરજો. હવે ઇન્ટેલિજન્ટ કેને કહેવાય? હમણાં ચાઇનાના પ્રમુખ આવ્યા હતા જિંગપિંગ, એનું નામ જિંગપિંગ હતું, ચાઇનાના પ્રમુખ. અમદાવાદ 2 દિવસ રોકાણ હતા અમદાવાદ. મારો મિત્ર મને કે ચાઇનાના પ્રમુખ આવ્યા, ઓરિજિનલ ક્યારે આવશે? આ તારો બાબુ ઓરિજિનલ જ આવ્યો છે? આ હા, એને એમ કે ચાઇનાની બધી ડુપ્લિકેટ આઈટમ જ આવતી હશે. આ ઇન્ટેલિજન્ટ જોક. આખા નેપાળ દેશમાં ક્યાંય ચોરી ન થાય. નેપાળ દેશ એક એવો દેશ છે સ્વામીજી, નેપાળ દેશમાં ક્યાંય ચોરી ન થાય. આખું ગામ ગુરખાનું. આ એક એક લાઈનની જોક. 4 બહેનો શાંતિથી બેઠા હતા. આખી દુનિયામાં આની જેવો જોક ન મળે ક્યાંય. આખી દુનિયામાં 4 બહેનો શાંતિથી બેઠા હતા. હું બહેનોની વાતો તો કોઈ દી કરતો નથી. મારા કાર્યક્રમમાં મારી મર્યાદા છે, કારણ કે નારી છે એ શક્તિ છે, મને અનુભવ છે. હજી વાંહો દુખે છે મારો. બધા વિદ્યાર્થીઓ બેસી ગયા છે. એકડે એક હો હુદીમાં નવડા કેટલી વખત આવે? અગિયાર વાર. બપોર પછી નિહારે નથી ગયા લાગતા. ઓલા 91-92 આખી લાઈન આવે એ ખબર છે? આમ આવે 91-92-93. હા તો બધું ભેરું કરો, ભેરું કરો. એ કે 11 લે પછી ઓલી લાઈન આખી આવે એ ક્યાં? આ સ્વામીજીને કીધું તો આજે નવી આખી કેસે જ નવી ચડાવું. આખી 3-3 કલાકની નવી કેસે, એક વાત જૂની ન આવવા દઉં, ગેરંટી. ભાઈ ભાઈ પછી ઓલી 15 વર્ષની કેસેટ ને આ કેસેટ ને ભેગી કરજો, જો પછી ખબર પડશે નવું કેટલું હતું. કેટલા આવે? ખોટું ખોટું. હે? 19 ખોટું. એક જવાબ સાચો આવ્યો. કોને? 20 વાળો હાથ ઊંચો કરો. 20. આ ભાઈ તાળી પાડો, 20 જવાબ સાચો છે, તાળી પાડો. આ 2-3 જણાનો જવાબ સાચો આવ્યો, 20 આવે બરોબર છે. ચાલો આ બાજુ, એ આને પૂરું થઈ ગયું. આ બાજુ એબીસીડીમાં કેટલા અક્ષર આવે? 4 નો આવે, 26 આવે. તમે 26 કહો તો હું 4 કહું. ઓલો આગલો પ્રોગ્રામ બધા કે છે લાંબડી હોય ને. સારી વાત છે, મને ગમ્યું. ચા પીવાના કાચના કપનું નાકું કઈ બાજુ આવે? હે? ખોટું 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 ખોટું. બોલ બોલ. ખોટું ખોટું ખોટું. હે? ખોટું ખોટું. બહારની બાજુ આવે. અંદર તો ન આ બધા જનરલ નોલેજના પ્રશ્નો છો, મજા આવે. આપણે
વસંતે મનને મુક્કો માર્યો, એનું ઇંગ્લિશ કરો. વાહ, વસંત પંચમી, વસંત પંચમી હમણાં આવશે થોડાક ટાઈમમાં. બહુ સારી વાત છે, મને ગમ્યું. આ જનરલ નોલેજ છોકરાઓને ખરેખર સરસ છે, ગમ્યું મને. હું હરિદ્વારમાં ઊભો તો હરકી પેઢી ગંગાજી, એક જણો મને કે જીતુભાઈ ગંગા નદીમાં નાહતી વખતે મોઢું કઈ બાજુ રખાય? મેં લુગડા કાઢ્યા હોય એ બાજુ. કોક પરબારો આટી જાય ને. એક ભાઈ મને કહેતો હતો, મને કે જીતુ ભાઈ પાન ખાવાથી પ્રેમ વધે, માવો ખાવાથી માન વધે, સિગારેટ પીવાથી સુંદરતા વધે, તમાકુ ખાવાથી તેજ વધે, બીડી પીવાથી બળ વધે, ગાંજો પીવાથી જ્ઞાન વધે, ચરસ પીવાથી ચમક વધે, દારૂ પીવાથી દોસ્તી વધે. મેં કીધું આ બધું ખાવા પીવાથી તારા બાપની વાહે કાંઈ ન વધે, દેવું વધે જળ કઢા. અમારે એક જણો બીડી પીતો તો ધુવાડો નહોતો નીકળતો. મેં કીધું બીડીમાંથી ધુવાડો નથી નીકળતો, મને કે સીએનજી બીડી છે. મરી ગયા હાવ, લડી જ લેવું છે બોલો. જે જણો પ્લાસ્ટિકની ભૂંગળી કૂતરાની પૂંછડીમાં ભરાવતો હતો. મેં કીધું ભૂંગળી ભરાવે પૂંછડી સીધી ન થાય, મને કે પૂંછડી નહીં ભૂંગળી વાકી કરવી છે. એક જણો બજારમાં ગયો, સફરજનનો હું ભાવ? તો કે 10 રૂપિયાનું એક ને 100 રૂપિયાના 12. 12 સફરજન આપો પણ પડીકા વારીને આપજો. સફરજનના કોઈ પડીકા જોયા? પહેલી બોની હતી 12 પડીકા વાર્યા. દાડમ 10 રૂપિયાનું એક ને 100 રૂપિયાના 12. 12 આપો પડીકા વારીને. દાડમના પડીકા વાર્યા. ચીકુ તો 5 રૂપિયાનું એક. 12 આપો પડીકા વારીને. 12 તેરી 36 પડીકા વાર્યા. બપોર થઈ ગયું, એમાં લીલી દ્રાક્ષનો ટોપલો ભર્યો હતો. દ્રાકનું શું છે? કિલોનું વેચવાની નથી હો, છોકરાને ખાવા હાટું રાખી જ ભાઈ. કાંક દ્રાકની પડી કી વારવાનું કહે તો કુટુંબ નવરું નહીં થાય. પ્રસંગોની મજા છે. એ ઠેકાણું બે સ્વામીજી બેસવા ગયો, એક છોકરો લેસન કરતો હતો, એવો સરસ મજાનું બાળક હતું. મેં કીધું વાહ, શું નામ છે બાબાનું? મને કહે સોમનાથ. મેં કહું વાહ ભાઈ વાહ, હવારમાં નામ લેતી હોય તો દિવસ સારો જાય, પુણ્ય થાય સોમનાથ. 10 મિનિટમાં વાવાઝોડા જેવો છોકરો આવ્યો, પાણા ઉલાડતો, એક જ પાણાનો ખાખરો ટીવી તોડ નાખ્યું. મેં કીધું આ, મને કે બીજા નંબરનો ઘેલા સોમનાથ. ભાઈ ભાઈ, બાળકોની મજા છે. એક છોકરો જાડવા ઉપર કેરી ચોરતો, મેં કહું ઓય આટલી નાની ઉંમરમાં ચોરી કરાય? આ તારા બાપની પાસે. મને કે મારા બાપુજી ઘેરે નથી. મેં કીધું ક્યાં ગયા? મને કે ઓલા આંબા ઉપર જોર્યો. આખો ઘાણો દાજી ગયો છે, આમાં ફરિયાદ ક્યાં કરવા જાઓ? પણ બાળકો આવતીકાલનું ભવિષ્ય છે. બહારગામ જવા માટે સુટકેસ તૈયાર કરો. સુટકેસમાં પહેલું કપડું મૂકો. સુટકેસ ખોલો એટલે નીકળે છેલ્લું. કપડું મૂક્યું છે પહેલું, પછી નીકળશે છેલ્લું. બાળકો આવતીકાલનું ભવિષ્ય છે. કથા, કીર્તન, ભજન, સત્સંગ, દેવ, મંદિર, સારા કાર્યક્રમોમાં બાળકોને લઈ જાઓ. ભલે તોફાન કરે, હોઈ જાય, ધીંગા મસ્તી કરે, બધી છૂટ. ડોનેશન દેવાનો વારો, દાન કરવાનો વારો. બાળકોનાથી દાન કરાવજો. લે બેટા, મહોત્સવ આવ્યો છે ધાંગધ્રા ગામને આંગણે, લા 10,000 રૂપિયા તારા નામ ઉપર લખાવી દે. કારણ કે બાળપણની અંદર માવતર કોગદી દેતા શીખવાડ્યું હોય છે ને, તો યુવાનીમાં કોગદી એને કામ આવશે. તમે આ મહોત્સવમાં 1,00,000 રૂપિયાના દાન કરો છો, એનું કારણ શું? તમારા મા બાપ તમને દેતા શીખવાડી ગયા છે બાપ, એટલે તમે દાન કરી શકો છો. હે બાળકો, આવતીકાલનું ભવિષ્ય છે. ઓછા હોય તો હમણાં એક બેન 3 છોકરા બસમાં ચડ્યા. 3 કંડક્ટર કે ટિકિટ તો કે રાજકોટની આપો. છોકરાની ટિકિટ, છોકરાની ટિકિટ હે ને લેવાની? કંડક્ટર કે બેન બસમાં ટિકિટ તો લેવી પડે ને બાળકોની. તો કે એક છોકરો હવા 2 વર્ષનો છે, એક 2.5 વર્ષનો છે, એક 2.75 વર્ષનો, હે ને ટિકિટ લઉં? કંડક્ટર કે મામા બનાવતા નહીં, હું સંસારી માણસ છું.
હવા બિન અઢીને પોણા તમને છોકરા ન હોય, બેન કે હુકામ ન હોય, એક મારો જ, એક મારા દેરનો જ, એક મારા જેઠનો જ, હાલ લે. ધરા ટિકિટ ન લીધી, ધરા ન લીધી. ભૈરવની બુદ્ધિ ન તો ભગવાન પૂગે, ભગવાન પૂગે. હું બહેનોની વાતો તો કરતો જ નથી. નારી શક્તિ છે, પુરુષો સહન શક્તિ. યા દેવી સર્વભૂતેષુ સહન શક્તિ રૂપેણ સંસિદામ. વચમાં એક ભાઈ ઉભો, બાળકો, મેં કીધું યથાશક્તિ. માનતા કરે થતા નથી, થાય હાંચવી ન થકતા. વંદન કરું છું. મારે જે બે ચાર પ્રસંગો કહેવા છે, સંતો બેઠા છે એટલે બધી મસ્તીની નાની નાની વાતો લઈ અને આપણે બે ત્રણ કલાક સુધી આનંદ કરવો છે. હમણાં એક ભગવાનને મોબાઈલ કરતો હતો, ભગવાનને મોબાઈલ કરતો હતો. મારા ચહેરા હું જોજો, ભગવાન નરસિંહ મહેતાના 52 કામ કર્યા, કુંવરબાઈનું મામેરું પૂર્યું, દ્રૌપદીજીના 999 ચીર પૂર્યા, 500 બેલેસની પૂર દે. ભણના દીકરા ભગવાન પાસે બેલેન્સ ઉપર આવે છે. એક જણ મોબાઈલમાંથી ધુવાડો નીકળતો, તમે કહો તારા મોબાઈલમાંથી ધુવાડો નીકળે, મને કે વડા ફોન છે. કાનેથી વાત કરવાની હોય ને, બદલે એક જણ આંખેથી વાત કરતો હતો, આંખની આડો મોબાઈલ. મેં કીધું કેમ આંખેથી વાત કરે, મને કે આઈફોન છે. બુદ્ધિ વગરના એક જણ મોબાઈલ, મારો મિત્ર મોબાઈલ લઈને આવ્યો, મેં કીધું મોબાઈલ લીધો, મને કે હા. મેં કીધું કઈ કંપનીનો, મને કે રિલાયન્સનો. મેં કીધું રિલાયન્સનો મોબાઈલ સારો નહીં, મને કે બધું ધીરું ધીરું સંભળાય છે. ધીરુભાઈ અંબાણીએ બહાર પાડ્યો છે, ધીરુ ધીરુ તો આવશે, એનો બિલ જ પાસ આવશે ગગા. મેં હમણાં બ્લેકબેરી મોબાઈલ લીધો, બ્લેકબેરી. મારા કાકા મને કહે, જીતો કયો મોબાઈલ લીધો, મેં કહું નવો નીકળો, એક મહિનો થયો, બ્લેકબેરી. મને કહે 35 વર્ષે મારા ઘરમાં બ્લેકબેરી છે. મેં કહું હમણાં નીકળો, 35 વર્ષે બ્લેકબેરી? મને હાલ, હું તો ગયો ઘેરે, ડોશીમાં ઊભા હતા ઓટલા ઉપર. મેં કીધું આ કોણ છે? મેં કીધું મારી કાકી. કેવો કલર છે? મેં કીધું બ્લેક. મને કે કાને બેરી છે જોઈ, 35 વર્ષે ત્યાં બ્લેકબેરી છે ઘરમાં. માણસ પણ એવો અઘરો થઈ ગયો છે. હકીકતમાં હું આપને કહું, નાના નાના હળવા હળવા પ્રસંગોમાંથી આપણે હસી ખુશીની નાની નાની વાતો મળી જાય. મારો મિત્ર હમણાં ઘડિયાળ લઈને આવ્યો, મેં કીધું ઘડિયાળ લીધી? મને કે હા. મેં કીધું કેટલાની? મને કે લીધી તો એ દુકાનવાળો નહોતો, મરી ગયા કોકની બઠાવી આવ્યો એમ નથી કહેતો. સ્વામીજી ઘડિયાળની વાત આવી એટલે એક વાત કરવાનું મન થાય, ઘડિયાળમાં ફૂલ નથી કાંટા છે, ઘડિયાળમાં ફૂલ નથી કાંટા છે. એટલે આપણે કોકને પૂછીએ જ કેટલા વાગ્યા. ભાઈ ભાઈ, કાંટાનો વિષય વાગવાનો છે, કેટલા વાગ્યા. ઘડિયાળમાં ફૂલ નથી કાંટા છે. હવે એક એક નાની નાની વાતોને આપ છે ને તાળીથી વધાવો છો, એટલે મને થાય કે ધાંગધ્રા ઉદીનો મારો ધક્કો વસૂલ થયો. ભાઈ રાજી થયો હું. વાહ, તો પ્રસંગ મારે એ કહેવા છે. હા, વડોવાડો નાના નાના પ્રસંગો જ લઈને આનંદ કરાવો છો. કોઈ ગંભીર વાત આજે કોઈ જાતની કહેવાની નથી, ફક્ત હસી ખુશીનો આનંદ જ. અમારે એક જણો ઘોડા ઉપર ઊંધો બેઠો, ઘોડાને મોઢું આની કરો ને આમ ફરીને બેઠો. એક ઊંધો કાં બેઠો? મને કે ઘોડો હોનાની વીટી ખાઈ ગયો છે. મંદિરના પૂજારી દવાખાને ગયા, ડૉક્ટર સાહેબ ડાયરિયા થઈ ગયો, ઝાડા થઈ ગયો એવું લાગે છે. ડૉક્ટર ગોળી આપી, મટી જશે. પૂજારીજી કે કાંઈ પરેજી રાખવાની? તો ના ના, અઠવાડિયું શંખ ન વગાડતા. આ સમજાય નહીં, ઘેરે જોયા જાજો આ જોકનો સમજાય.
બપોરે 12 વાગે કીધું મારે ઘર પણ ખેતી નીકળો, મને કે રસોઈની સુગંધ તમારા ઘેરેથી આવે છે. મેં કહું હા, મને કે કઢી ખાવી છે. મેં કહું લઈ જાય ને ખાવાની કોણ ના પાડે. મને કે શેમાં કઢી દેશું. મેં કીધું સગવડ તારે કરવાની, ઓલું દેશી નળિયું કાઢી આવ્યો. મને કે નળિયામાં કઢી દો. મેં કીધું ઢોળાઈ જશે. મને કે ના, બે બાજુ ખીચડીના ડાટા મારી દો, એમાં ઢોળાઈ હું જાય. મેં કીધું ઘર સુધી ફૂકી જાય તો ઠરી જાય. મને કે રોટલો ઢાંકી દો. આ મરી ગયા, મોંઘવારી નડે આને નડે. મુંબઈમાં એક જગ્યાએ બોર્ડ માર્યું છે, રૂપિયામાં દૂધી હલવો. મેં કીધું ટકે છેર ભાજીને ટકે છેર ખાજા, અંધેરી નગરી મેં ગંડુ રાજા, એવી એક વાર્તા આવતી હતી. હું તો રૂપી દઈને ગયો, દૂધી લટકાવી લેતી, હલાવીને નીકળી જવાનું. રૂપિયામાં દૂધી હલવો, સાંજ પડે 1000 રૂપિયાનો ધંધો કરે છે આ માણસ. 1000 રૂપિયાનો કાંઈ કરવાનું નહીં, અઠવાડિયે દૂધી જ બદલવાની. રૂપિયામાં દૂધી હલવો, માણસની બુદ્ધિ તો જુઓ. પણ હું કોઈ ટીકાના રૂપમાં વાત નથી કરતો માવતર, બધા હસી ખુશીના નાના નાના પ્રસંગો છે. મેં એક ભાઈને પૂછ્યું, મેં કીધું તમારું નામ શું? મને કે દીનુ ત્રિવેદી. મેં કીધું રાતનું? દીનુ ત્રિવેદી પાછું રાતની હોય ને. મેં એક છોકરાને કીધું તારું નામ શું? મને કે પ્રેમજી. મેં કીધું ઇંગ્લિશમાં? મને કે લવજી. હમણાં એક ઠેકાણું ચા પીવા ગયો, બેન મારા માટે ચા બનાવતા હતા. મારે પાણી પીવું હતું. મેં કીધું બેનને ડિસ્ટર્બ નથી કરવું, હાથે પાણી પી લઈ. ફ્રીજ ખોલ્યું તો ફ્રીજમાં 3 છોકરા બેઠા હતા. મેં બેનને કીધું ફ્રીજમાં 3 છોકરા? મને કે બગડે નહીં ને એટલે. બોલો, છોકરા બગડે નહીં એટલે ફ્રીજમાં બેહાડ્યા? બહેનોની બુદ્ધિને તો ભગવાન ભોગે, ભગવાન ભોગે. મારે ઘેર હમણાં 20 મહેમાન આવ્યા. 20 દ્વારકા જાત્રાનું ધામ છે એટલે યાત્રિકો આવતા હોય. હવે જાણીતા હતા એટલે ભોજનનું તો કેવું પડે, પ્રસાદીનું. મેં કહું ચાલો જમવા માટે. મહેમાનો કે જમવાનો ટાઈમ નથી, 15 મિનિટમાં મારી બસ ઉપડવાની છે, કાંઈક ઠંડુ પાડી દો. મેં મારા ધર્મ પત્નીને કીધું જ્યુસ બનાવી નાખો. જ્યુસ? હવે 15 મિનિટમાં 20 ગ્લાસ જ્યુસ કેવી રીતે બને? મારા ઘરમાં આવડી જ્યુસડી છે. મેં કીધું બજારમાંથી તૈયાર લઈ આવીએ. મને કે ના હો, ઘરમાં જ જ્યુસ બનાવવાના જ. મેં કહું 15 મિનિટમાં 20 ગ્લાસ જ્યુસ ન બને. મને કે મહેમાને એ ગપ્પા મારો ને બધું થઈ જાય. ભાઈ રહો બુદ્ધિશાળી. 15 મિનિટમાં 20 ગ્લાસ જ્યુસ આવ્યા. ભાઈ ભાઈ, બધા મહેમાનોએ જ્યુસ પીધા, રાજી થયા, નીકળી ગયા. પછી હું રહોડામ ગયો. મેં કીધું 15 મિનિટમાં 20 ગ્લાસ જ્યુસ બને કેવી રીતે? મને કે વોશિંગ મશીનમાં લે, મારી નાખીશ કોકને કારણ વગરની. પછી ખબર પડી કે મોઢા ઉપર ફીણ હતા ખરા. ઓ બૈરાની બુદ્ધિને તો ભગવાન ભોગે, ભગવાન. હું બહેનોની વાતો તો કરતો જ નથી. છોકરાને સ્કૂલમાં ઊભો કર્યો, છોકરા ઊભો થા. રિક્ષા અને પરીક્ષામાં હું ફેર? છોકરો સાહેબ, રિક્ષામાં 3ને ભેગા બેહાડવા પડે, પરીક્ષામાં નોખા બેહાડવા પડે. વાત એ સાચી છે. બીજા છોકરાનું છોકરા ઊભો થા, ગાયનું દૂધ ફાટી ન જાય એટલા માટે શું કરવું જોઈએ? સાહેબ, ગાયમાં જ રહેવા દેવું જોઈએ. અરે બાળકોને જવાબે નોંધપાત્ર છે. તો વાત આપનો એ કરતો હતો, છોકરાને સ્કૂલમાં ઊભો કર્યો, છોકરા ઊભો થા, બિલાડીના પગ કેટલા? છોકરો કે 6. જવાબ આપ્યો તો સાહેબે ઈનામ આપ્યું, શાબાશી આપી. છોકરો ઈનામ લઈને ઘેર્યો, મમ્મી મમ્મી સાહેબે મને ઈનામ આપ્યું, શાબાશી આપી. શેના માટે થઈને? સાહેબે પ્રશ્ન પૂછ્યો તો બિલાડીના પગ કેટલા? તે કેટલા કીધા? 6. 6 પગ કીધા તોય શાબાશી આપી, ઈનામ આપ્યું તો? હા. બેન ગરમ થતા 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 છોકરાને હાથ પકડીને આવ્યા સ્કૂલમાં. ક્યાં સાહેબે પૂછ્યું તું? આ સાહેબે. ઈનામ ક્યાં સાહેબે આપ્યું તો? આ સાહેબે.
બેન સાહેબને ખીજાણા, સાહેબ છોકરાઓની સ્કૂલમાં આવું ભણાવો છો, બિલાડીના પગ કેટલા છ કીધા તો તમે ઇનામ આપ્યું. સાહેબ કે બેન મને ખબર છે બિલાડીના પગ ચાર જ હોય, છ ન હોય, પણ કોક છોકરાએ આઠ કીધા, કોકે દસ કીધા, કોકે બાર કીધા, તમારા છોકરાએ છ તો કીધા ને, તમારો છોકરો સત્યની નજીક છે એનું ઇનામ આપ્યું છે. ભાઈ ભાઈ ધાંગધ્રા સ્વામિનારાયણ ગુરુકુળ છે ને આપણું, સત્યની નજીક છે સાહેબ, આ એની એનો એનો આનંદ છે. આ આ 15 વર્ષથી આ ઉત્સવને હે આ આ સત્યની નજીક છે આપણો ઉત્સવ સાહેબ. એક એક નાના નાના હળવા હળવા જ્ઞાન સાથે ગમતા પ્રસંગો લેતા લેતા આપણે આગળ વધવું છે. એકલો દરજીની દુકાન ગયો, પેન્ટની સિલાઈ કેટલી, 50 રૂપિયા, પાયજામાની 20 રૂપિયા, ચડ્ડી 5 રૂપિયા. ચડ્ડી સીવો દરજી, માપ લેવો કે લાંબી કેવડી રાખવી, ચડ્ડી તો નીચે ઉતરી જવા દે. દરજીને 3 દી સુધી તાવ આવ્યો, માણો જેની વાહે પડી જાય ને ગભા ઘટ ના કેવો. અમારે એક જણો બે હાથમાં ઘડિયાળ પહેરે, આમાં રીકો ને આમાં સિક્કો. મેં કીધું કેટલા વાગ્યા, મને કે 8 અને માથે 20. મેં કીધું કે બેયમાં જોયું, મને કે આમાં મિનિટનો કાંટો નથી ને આમાં કલાકનો નથી, બુદ્ધિ વગરના બે કાંટા ભેરા કરને. અગાસીમાં ઉભો ઉભો અલાર્મ ચાવી પર આમ અલાર્મને ટર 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 હાથમાંથી ઘડિયાળ છટકી, ત્રીજે મારવીને આમ કરીને ઊભો. મેં કીધું ખોબો ધરીને કાં ઊભો, મને કે ઘડિયાળ પડી ગઈ. મેં કીધું કોક લઈને વયું લઈ ગયું હોય ને કોક લઈને, મને ના ના 1.5 કલાક મોડી છે બુદ્ધિ વગરના. રાત્રિની 2x2 લક્ઝરી કોચમાં મુસાફરી કરો, રાત્રિની બસમાં ડ્રાઈવર ધીરે ધીરે આવતો, પેસેન્જર બધા હુતા હોય. મારી પડકામણા એક દોઢ ડાયો ભટકાઈ રહ્યો, મને કે જીતુભાઈ કેવું પડે. મેં કીધું શું, મને કે બધા સુઈ ગયા પણ ડ્રાઈવર જાગે છો. બુદ્ધિ વગરના ડ્રાઈવર હોઈ ગયો તો આપણે પહેલાં હોઈ ગયા હોય, અમુકને તો ભેગા જ ના લઈ જવાય, મુસાફરી બગાડે. આપ તો બધા વિદેશમાં ગયા હશો, પ્લેનમાં બેઠા હશો, એ એરપોર્ટમાં દાખલ થાય ને એરપોર્ટમાં, ત્યારે એનું એનાઉન્સમેન્ટ એ સાંભળવા જેવું. દર્શન સ્વામી પ્લેનમાં બેસી એટલે, ગુડ મોર્નિંગ લેડીઝ એન્ડ જેન્ટલમેન, મે આર હેવ યોર એટેન્શન પ્લીઝ, ધોઝ પેસેન્જર હુ આર ટ્રાવેલિંગ બ્રિટિશ એરવેઝ ફ્લાઇટ નંબર SG402, દે આર રિક્વેસ્ટ ટુ પ્લીઝ ચેક ધ સિક્યુરિટી એન્ડ પ્રોસીડ ફ્રોમ ગેટ નંબર 2, થેન્ક યુ. ઇંગ્લિશમાં પછી પ્લેનમાં બેસીએ ને એટલે પછી ઇંગ્લિશમાં બોલે ને, હિન્દી, ઇન્ડિયન એરવેઝનું પ્લેન હોય તો હિન્દીમાં બોલે, એ હિન્દીમાં બોલે સાંભળવા જેવું. કૃપયા ધ્યાન દે, સબ પેસેન્જરે અપને અપની સીટ બેટ બાંધ લીજીએ, સબ પેસેન્જર અપની સીટ પર બેઠ જઈએ, બહાર નીકળીએ, બહાર નિકલ નીકળીએ, દો દ્વાર પીછે હૈ, દો દ્વાર બીચ મેં હૈ, દો દ્વાર આગે હૈ, ઓર ઉસકે આગે હરિદ્વાર હૈ. હિન્દીમાં હું બોલ્યો, કોક દી અમદાવાદના કાલુપુરના રેલવે સ્ટેશનમાં ઊભા રહેજો, એનું એલાન્સમેન્ટ સાંભળજો. કૃપયા ધ્યાન દે, મારી બાજુમાં એક દાદા હતા, મને કે હું દેવાનું કહે છે, ને કોઈ સાનો મૂનો રહે ને ધ્યાન દેવાનું કહે છે. કૃપયા ધ્યાન દે, બંબઈ સિતળકર ઓખાદાને વાલા 1905 ડાઉન સૌરાષ્ટ્ર મેલ, 1 નંબર કે પ્લેટફોર્મ પે આની કે તૈયારી મેં હૈ. એવું ધીમું ધીમું બોલ, મસ્તી મજા આવે. અમદાવાદ છે બંબઈ જાને વાલી કર્ણાવતી 4 નંબર કે પ્લેટફોર્મ પે 4:55 પે છૂટી ગઈ. કોક દે અમદાવાદના બસ સ્ટેન્ડમાં ઊભા રહેજો, અમદાવાદના બસ સ્ટેન્ડમાં અમદાવાદ રાજકોટ. ક્યારેક કાઠિયાવાડના અમુક બસ સ્ટેન્ડ માં આવજો, એનું એલિમેન્ટ સાંભળજો. અમરેલી દાવત ગોધરા ઉપડવાની અણી ઉપર છે. ભાઈ ભાઈ હાસ્યનો આનંદ છે. એક ડોસીમાં બસમાં નહોતા તળી હકતા, ગળદી બહુ હતી, મારો દયામણો સ્વભાવ જન્મ પહેલાનો. હાથ પકડીને ડોહીને બારીમાંથી ખેંચી લીધા, માજી આવતા રહ્યો. હું તો ઊભો થઈ ગયો, માજીને બેહાડા, માજી મને આશીર્વાદ આપ્યો, મને એક દીકરા તે મને ઉપર ખેંચી લીધી ને, એ મારો ભગવાન તને ખેંચી લે ભાઈ. તે દૂનું પાણી મૂકી દીધું, ડોસીઓનું કામ તો કરતો જ નથી.
વગર ટિકિટ પુગાડી દે, લેવા દેવા વગર ના. એ ડોસી મંડળ બધા સાંભળજો, ખોટું ના લગાડતા, બધી હસી ખુશી નાની નાની વાતો છે. મારે જે આપને પ્રસંગો કેવા છે, લંકાપતિ રાજા રાવણે વિભીષણને ધમકાવીને કીધું કે વિભીષણ, રહેવા માટે મોટો બધો બંગલો આપ્યો, તારું ખાવાનું પૂરું કરું છું, તો બંગલા ઉપર રામ શબ્દ લખ્યું, દુશ્મનનું નામ કેમ લખ્યું, અને એ છું આઠ દાણાની માળા લઈને હવાના પોરમાં રામ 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 જપ કરે, દુશ્મનને જાપ કરે. વિભીષણજી થોડો રાજકારણી માણસ, મોટા ભાઈ તમારી સમજશક્તિમાં ફેર છે, રામ લખ્યું એ બરાબર છે, રામ રામનો જપ કરું એ બરાબર છે, પણ તમારા દુશ્મનના જાપ નથી કરતો, કોના જાપ કરે છે, તમારા ને મારા ભાભીના જાપ કરતો તો રાવણ મંદોદરી, રાવણ મંદોદરી, રાવણ મંદોદરી, પણ સમય બહુ વધારે જતો હતો ને નામ થોડુંક લાંબુ થતું હતું, એટલે મેં રાવણનો રા લીધો અને મંદોદરીનો મ લીધો, એટલે હું રામ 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 રામનું રટન કરતો હતો. અમે અહીંથી બોલીએ ને તમે બધા દાંત કાઢો છો, એનું કારણ શું? ગુજરાતી ભાષા. મારે મદ્રાસમાં ડાયરો હતો, મદ્રાસ, મદ્રાસી ભાષા આવડે કે અંગ્રેજી આવડે તો તમે ખાવા ભેગા થાવ, મદ્રાસ બહુ અઘરું છે. અમારો મેનેજર કે તમને હોટલમાં જમવા લઈ જાય તો ફાવે, મેં કહું સારી હોટલ હોય તો ફાવે. આખી મંડળી ગઈ, એમાં અમારે ઢોલક વાદક હતો ને, મને કે જીતું, એ લોકો ડુંગળી ખાતા હતા, મને કે જીતુભાઈ ડુંગળીનો ઓર્ડર આપો ને, મેં તો વેઠેને કીધું ખમ ઓન, એ ખમણ કીધું એટલે આવ્યો. મેં કીધું પ્યાજ ચાહીએ પ્યાજ, વેટર મારે આમ આમના જોયા જ કરે, મેં કહું નહીં સમજ્યા, હું ઇંગ્લિશમાં બોલો ઓનિયન ઓનિયન, આમના જોયા જ કર્યો, મેં કહું નહીં સમજે. હું હાથ પકડી રહોડામ લઈ ગયો, ડુંગળીને ઢગલો બતાવી ધીસ, મને કે ડુંગળી કયો ને, હું હળવદનો જ સૌ હું, ચોટી શું પડ્યા ઓનિયન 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 ઓનિયન, આપણા વાળો હતો. સ્વામીજી ભાષાની તો મજા છો. સુરતના રેલવે સ્ટેશનમાંથી એક જણો ઠેલો લઈને બહાર નીકળો, સુરતના સ્ટેશનમાંથી, ત્યાંથી એક પોલીસ વાળો નીકળ્યો, એ શું છે આમાં, તો કે બોમ્બ છે. પોલીસ વાળા ફેરવીને ધોકો માર્યો, હાથમાંથી થેલો પડી ગયો, બામની શીશી બધી ઢોળાઈ ગઈ. પોલીસ વાળો આ તો બામ છે, હું એક કહું છું બોમ્બ છે. આ મહેસાણા ઊંઝાન ડીસાન પાલનપુર એ છે ને, ત્યાં બામને બોમ્બ કે, હવે હું કરું બોમ્બનું, તો કે મારું અહીંયા ચોપડી દે. હવે ભાષાઓ, એક જગ્યાએ પ્રોગ્રામમાં હું સ્વામીજી ગુજરાતી બોલતા બોલતા હિન્દી બોલવાનો દીકરો થયો, દેખું તમે અહીં સુધી અમને બોલાવ્યા છે, અમે તમારા આભારી છીએ, હમ આપકે શુક્ર ગુજાર હે. વટમાં જઈ ભાભા ઉભા, મને કે શુક્ર ગુજાર નહીં હો, ગુર્જર હુતાર, છોટી હું પડ્યો, શુક્ર ગુર્જર હુતારનો પ્રોગ્રામ છે. આપણી ભાષા, એક ભાઈ મને કહેતો હતો, કાર્યક્રમ ન હોય ત્યારે તમે શું કરો, મારો બીજો વિષય જ્યોતિષનો છે, સ્વામીજી કાયદેસર 18 વર્ષ જ્યોતિષનું ભણેલો છું, મને મારી જન્મકુંડલી જોઈ દે, મેં ખાવ નવરો બેઠો લઈ આવ જા, હળી કરતો જન્મ પત્રિકા લઈને આવ્યો, મેં કીધું ચંપકભાઈ નામ છે, મને કે આ મહેતા અટક છે, મને કે અટક કે મહેતા છે, સારું જ્યોતિષ છે તમારું, મેં કહું ધર્મપત્નીનું નામ મધુકાંતા નામ છે, મધુ મારી વાલી મધુ, શું છે આ બધું, આખો દી તને લવ કરું કે 10 વીઘાનો ઘઉં કરું, મને કે મધુ જ નામ છે, મેં કીધું સંતાનમાં 2 દીકરી ને 2 દીકરા, મને કે હા મોટી 2 દીકરીઓ છે, નાના 2 દીકરા છે, સારું જ્યોતિષ છે તમારું, મેં કીધું દીકરીનું નામ નૂતન અને વર્ષા, મને કે હા દીકરાનું નામ અભિ અને નંદન, નૂતન વર્ષા અભિનંદન, મને કે સારું જ્યોતિષ. મેં ગયા શનિવારે 10 કિલો ઘઉં અને 2 કિલો ખાંડ લઈ આવ્યો હતો, ગયા શનિવારે 10 કિલો ઘઉં અને 2 કિલો ખાંડ, મને એ ખબર પડી કે મેં કીધું આ રેશનિંગ કાર્ડ છે, હવે આવ ને તે કુંડળી લેતો આવજે ગગા, હવે એમાં તો બધું લખ્યું જ હોય, પાછો બનારસ નો ભણેલો ભાઈ,
એક જ ગોખલામાં બે મૂકી હતા રાશન કાર્ડ જન્મ પત્રિકા, તો રાશન કાર્ડ લઈને દોડ્યો આવ્યો. કોઈ પણ બાબતમાં માવતર ઉતાવળ ન કરવી. ત્રણે ત્રણનો મેળો ભરાય 3 દિનનો. એ મેળામાં ઓલા નામ લખાવે કાઠિયાવાડની ભાષામાં છૂંદના, સુધરેલી ભાષામાં ટેટું ટેટું. એક વખત છપાઈ ગયા પછી જાય નહીં. એક જણા નામ લખાવ્યા પછી બહુ રડતો હતો, મેં કહું ન ફાવતું તો ન લખાવવું જોઈએ. હવે લખાવી લીધા પછી રડવાનું હોય? મને કે લખાવવાનું તો કેટરી ના અને લખી નાખું કૂતરી ના. હવે આખો દે આમ જ ફરવાનું ને મારે. આ નહોતો ને ક્યાંથી આવ્યો? આથી કોક દઈ ગયું કા? મને પૂછ્યું તું ચસ્તી કે પાણીમાં, મેં કહું ભાઈ છે લે જવા ટાણે ચા પાણી કરશું. એક બેન મને કે તમે બ્રાહ્મણ છો? મેં કીધું દ્વારકાનો ડિલક્ષ બ્રાહ્મણ છો. મને કે સારા બ્રાહ્મણની ચા પાવી, તમે આવશો? હું તો હવારમાં 8 વાગે પૂકી ગયો, ઘટા ટોપ ચા બનાવી. મેં કીધું ચા તો સરસ બનાવો છો. મને કે ખાંડની દસ તો હતા નહીં એટલે આદુ ચાવી નાખ્યું. મારે શ્રાવણ મહિને 11 બગડી હવાના પોરમાં. હું જઈએ ચા પીવી હતી મને બેન દેખાય. બેનો ક્ષમા કરજો. પતિ પત્ની ભગવાનના મંદિરે ગયા, પત્ની આગળ ને પતિ દેવ પાછળ. પત્ની કીધું ભગવાન મારો ધણી ખોટો હોય ને તો હમણાં ને હમણાં ઉપાડી લ્યો, અને હું ખોટી હોઉં ને તો મારો ચૂડલો ભાંગે. બેમાં હલવાણી તો આપણે ને. કેવી બુદ્ધિ આપી, કેવી બુદ્ધિ આપી. છોકરાને જન્મ દે માં, હાલતો કરે માં, ખાતા શીખવાડે માં, બોલતા શીખવાડે માં, બેઠતા ઉઠતા શીખવાડે માં, હાલતા ચાલતા શીખવાડે માં. સ્કૂલમાં નામ લખાવવા જાય વાહે બાપનું નામ લખાવે, નકર માનું નામ આવું જોઈએ, બાપનું શું કામ? બહેનોને ખબર છે મોટો થઈને બગડશે. આપણે છૂટા આ છગનનો હાવ નાલાયક પાયકો. કોઈ કીધું હંસાબેનનો છોકરો બગડો, કોઈ કીધું બાપનું નામ આવે સગનનો ઓટીવાર પાયકો, છટકી જાય. હારા છોકરા થાય તો પાછા પોતાના નામો ચડાવી દઈએ. શિવાજી મહારાજ કોનો તો? કે જીજાબાઈનો. બોલો કે બાપાનું નામ આડું છે? હનુમાનજી, અંજની પુત્ર હનુમાન. દાની છોરી કર્ણ, કુંતા પુત્ર કર્ણ. મહાભારતનું મોટા મોટું પાત્ર ભીષ્મ, ગંગા પુત્ર ભીષ્મ. હારા છોકરા થાય પોતાના નામમાં તે ચડાવે છે, બગડે તો કે સગનનો નાલાયક ભાઈ કહો. હા, વંદન કરીએ બહેનોની બુદ્ધિને. તો આપણે બહેનોની વાતો તો કરવી જ નથી. ડાઇનિંગ ટેબલ ઉપર પતિદેવ જમવા બેઠા, ઘરમાંથી કોરી કોરી રોટલી આવે. પતિનો મગજ જો ઘી તો પડી જાય, ઘી તો પડતી જા, કોરી રોટલી દાબતી. પત્ની કે 1 મહિના થી ઘી મગાઈ ઉલી આવ્યા, નવરા બેઠા એટલે કે ઘેટ તો પીડ્યા. પતિનો મગજ ગયો હામું બળત, એમ કરીને મોબાઈલનો ઘા કરવા ગયો. એમાં પત્ની હાથમાં હાણસી હતી, ફેરવીને ઘા કર્યો હાણસીનો, સીધી આવ્યું કપારમાં. અવળું મોટું ઢીમડું ઉપડી ગયું. જમવાની થાળી મૂકી નીકળી ગયો બહાર, ઢીમડું ઘંતો ઘંતો. બજારમાં મને ભેગો થઈ ગયો. મેં કીધું શું થયું? મને કે ઢીમડું ઉપડી ગયું. મેં કીધું ઘેરે જઈને ઘી ચોપડો. મને કા ઘી ના તો ઢીમડા ઉપડ્યા. પ્રસંગોની મજા છે. દવાખાને ગયો, ડોક્ટર સાહેબ તમારી ફી કેટલી? તો કે નવા કેસના 300 રૂપિયા, જૂના કેસના 100 રૂપિયા. એમ બોલો દર્દી કાંઈ તો આખો દી કેટલાય આવતા હોય. ડોક્ટરને જવા નવા જૂના કેસની શું ખબર પડે? સાહેબ મારો જૂનો કેસ છે. એમ લાવો 100 રૂપિયા. ડૉક્ટર 100 રૂપિયા લઈ લીધા. એ કે ગયે વખતે લખી દીધી હતી ને એની દવા ચાલુ રાખજો. બોલે મફતના હો લઈ લીધા. દર્શન સ્વામી કોણ કોને છેતરી જાજી જ ખબર નથી પડતી. ઓ ભાઈ ભાઈ, મુંબઈમાં બે કડકા ભેગા થઈ ગયા. મુંબઈમાં નોટું છાપવા બેઠા, 10 ની નોટું છાપવા નથી, પાવર ગયો 14 ની છપાઈ ગઈ. એવા ગોટે ચેલા, 14 ની નોટું ક્યાં નાખવી? એક હાલો ને કો ગામડું ગોતી લઈ. એક નાનકડું ગામડું હતું, ત્યાં દાદા બેઠે હતા પાણીને ગલે. દાદા 14 ના છૂટા આપો.
દાદો કે 14 ની નોત કાતી કાઢી દાદા, મુંબઈમાં હમણાં બહાર પડી, ગામડામાં આવતા વાર લાગે દાદા, એ હાથ હાથની બે કાઢી, બોલો બે જણાને ઘુમરીએ નાખી દીધા હો, એ કે હાથની બે, એ કે ગામડામાં હમણાં બહાર પડી, મુંબઈમાં આવતા વાર લાગે. માણો હદ કરે છે, હદ કરે છે. આનંદ છે ને, એક જૂની વાત યાદ આવી કે મને મેલેરિયો થઈ ગયો, ડૉક્ટર સાહેબને એમ બતાવવા ગયો, મારી આગળનો દર્દી હતો એને એક બીમારી ને એક બીમારી ડૉક્ટરને, દર્દી બીમાર હોય તો બરાબર છે, ડૉક્ટરે બીમાર ટેબલ ઉપર બેહાડીને કીધું શું થાય છે, એટલે દર્દી શરૂ થઈ ગયો. ડૉક્ટર, હું સવારે ઉઠું છું એટલે મને આમ થઈ જાય છે, પ્લીઝ તમે મને દવા આપો એટલે સારું થઈ જાય, પ્લીઝ. ક્યાં ને આપણી બીમારી જોઈ, ડૉક્ટર મને આમ થઈ જાય છે, પ્લીઝ તમે મને દવા આપો એટલે સારું થઈ જાય, પ્લીઝ. એક બીમારી ડૉક્ટર નથી કે હું એક ગોળી, હું હમણાં, હું એક બપોરે, હું અને હું એક સાંજે, હું અને હું એક રાતે, હું અને હું એક સવારે, હું ઉઠો તો નહીં જ ઉઠો. હું વિચાર કરું આ બીમાર છે કે ઓલો, પાછો દર્દી શરૂ થઈ ગયો. ડૉક્ટર, તમારી દવાથી મને સારું તો થઈ જશે ને? ડૉક્ટર કે મારા દવા ખાનામાંથી હજી કોઈ હાજો ગયો નથી, હું તો રિક્ષા કરીને નીકળી ગયો ઘેર ગીતા જ દવા. અઠવાડિયા પછી મારા છોકરાને લઈને પાછો દવાખાને ગયો તો પાછો લો કરવા આવ્યો. મેં કહો તેદી હતો એ જ લાગે છે, આ વખતે બહુ મજા આવી. ડૉક્ટરે ટેબલ ઉપર બેહાડીને કીધું શું થાય છે, એટલે દર્દી શરૂ થઈ ગયો. ડૉક્ટર, તમારી દવાથી મને સારું થઈ ગયું છે, મારે તમને કેટલા રૂપિયા દેવાના? ડૉક્ટર કે રૂપિયાની ક્યાં દો છો, તમારું દર્દ મને મારું તમને ઘૂસી ગયું. ભાઈ ભાઈ દર્શન સ્વામી, આપે પંખાની આઈટમ કેદી જોઈ હતી કે નહીં? પંખાની આઈટમ મજા આવશે, ઓડિયન્સ નવું છે ને, મજા આવે. પંખો તમે નવો નવો પંખો લેવો, ટેબલ ફેન હા કીધા વગરના આવ્યા હોય નીકળો. નવો નવો પંખો લેવો ને, પંખો કેવી રીતે ફરી મારે ચહેરામાં જોજો, કઈ કંપનીનો પંખો તમે નક્કી કરી લેજો. ફરવા તો દેવું હે હે કરો, હજી પાવર માંડ આવ્યો તો હે ખબર તો. આ સ્વામીજી મજા બહુ આવે તો, આજનો કાર્યક્રમ કેવો, ઘરનું ટોળું બાપા ભોજના, આજ મજા એટલે આવે તો આપણે. ભાઈ ભાઈ દર્શન સ્વામી હવા આવે છે ને, આ નવો પંખો એક વર્ષ જ આવવા દો, હપ્તેથી લીધો હોય ને, હપ્તાવાળા કેમ ફરે ખબર છે, હપ્તાવાળા ઘણા પંખા ચોટી જાય, એને ધક્કો મારવો પડે. હવે જોજો ઓલા બોલ બેરી ઢીલા હોય ને એ પંખા જોજો, હવે
જેથી પાછું આવે. પંખાના વેપારી માફ કરજો. આનંદની બધી વાતો છે. લંડન, અમેરિકા અને ભારતના ત્રણ વૈજ્ઞાનિકો ભેગા થઈ ગયા, ચોર પકડવાનું મશીન બનાવ્યું. અમેરિકામાં આટો મારો આખાદીમાં 35 ચોર પકડાઈ ગયા, લંડનમાં આટો મારો 45 ચોર પકડાઈ ગયા, ભારતમાં આવ્યા કોઈ મશીન ચોરી ગયું. આખો બુંદો ગાય ઘરને એક મુદ્દો. ફિર ભી મેરા ભારત મહાન ભાઈ ભાઈ. એ જી દેશમાં આવા સંતોને ને ભગવાનને જન્મ લેવાનું મન થાય, એ આપણો ભારત દેશ. કોઈ કીધું અમેરિકા માતકી જાય, લંડન માતકી જાય, દુબઈ માતકી જાય, ન્યુઝીલેન્ડ માતકી જાય, કોઈ બોલ્યું, આખા વિશ્વમાં ફક્ત ભારત જ એક દેશ એવો છે જેને માં કહેવાતી હોય. ભારત માતકી જય. અને સાહેબ માં કોને કહેવાય? પોતે ભૂખા રહીને બીજાને ખવરાવે એનું નામ માં. એક જ રોટલો હોય, એના ચાર ટુકડા હોય ને ખાવાવાળા 5 જણા હોય, ત્યારે સૌથી પહેલાં એમ કહે કે મને ભૂખ નથી લાગી, એ માં હશે. એનાથી આગળ, કિસી કે હિસ્સે મેં દુકાન આઈ, કિસી કે હિસ્સે મેં દુકાન આઈ, કિસી કે હિસ્સે મેં મકાન આયા, મેં સબસે છોટા થા મેરે હિસ્સે મેં માં આઈ. આપણા માં હયાત હોય, માના ખોરામાં માથું રાખીને આડા પડો, માં માથે હાથ ફેરવે, વાળ વધે. આગળ મારી મર્યાદા છે, છતાંય કહી દઉં. પત્નીના ખોરામાં માથું રાખી આડા પડો, પત્ની માથે હાથ ફેરવે, ચાંદો ઉગો ચોકમાં ખાય, ચાંદો ઉગો ચોકમાં. હોનાના ભાવ ઘટ્યા નહીં, સીધો ધૂંબો આવે 10,000 નો. માં તો માં છે, માં વિશે તો ઘણું બોલી શકાય, પણ આજે ફક્ત હસી ખુશીની જ વાતો કરીને આપણે આનંદ કરાવવાનો છે, એટલે કોઈ ગંભીર વાતો લેવાની નથી, ફક્ત હાસ્ય. તો આગળ, ગાયને માતાજી કહેવાય ને, બળદને પિતાજી, સારી કન્યાને સુકન્યા કહેવાય, સારા વરને કહે સુવર, હોય ભલે ને કહેવાય નહીં. સ્વામીજી, મારું ગામ દ્વારકા, દ્વારકાનું પવિત્ર બ્રાહ્મણ. મોટા મોટા શાસ્ત્રોમાં મારું વર્ણન આવે છે, એક નગર વિશે એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો, એ હું, અર્ટિગા ગાડીવાળો ગરીબ બ્રાહ્મણ. આપણા સનાતન હિન્દુ ધર્મના દેવી દેવતાઓ કેટલા? 33 કરોડ. કેટલા? 33 કરોડ દેવી દેવતાઓ છે. સ્વામીજી, હું ભગવાનના મંદિરે ગયો, દ્વારકાધીશના દર્શન કરવા, ભગવાન મારે કાંઈ નથી જોતું, સંતોષી બ્રાહ્મણ છું, 33 કરોડ દેવતા એક રૂપિયો આપો. તમને રૂપિયા રૂપિયા કાંઈ ફેર નહીં પડે, મારે ઉજાગરા મટે ને. ભગવાનના મંદિરે જઈને માગો ને તો આવી રીતે માગવાનું, થીગડા હું મારવા. ઘણા તો ભગવાનના મંદિરે દર્શન કરવા જાય ને, સ્વામીજી ફોગથી આમ કરે, આમાં કાંઈ નથી, બધા પગથી આમ કરતા હોય. બધું છે આમાં, તનકી જાને મનકી જાને જાને ચિતકી ચોરી, ઉનકે આગે ક્યાં છુપાવે જીનકે હાથ મેં જીવન ડોરી. હે ઠાકોરજી બિરાજે છે ને મંદિરમાં, એને બધી ખબર છે કેને કેટલું દેવું કેટલું નહીં, તો એ મરી ગયો મંદિરે જઈને ભિખારા વેળા જ કરતો હોય, આમાં કાંઈ નથી. બધું વિશે આમાં તને વિશ્વાસ નથી. હે શબ્દોની મજા છે. આમ એક એક વાતને આ પકડી લ્યો છો ને, એ વાતનો આનંદ છે. મારા ઘરની આમાં ખબર નહીં, લેડી ડૉક્ટરે દવાખાનું ખોલ્યું, બેને એટલી બધી દેખાવડી, ન જોવું હોય તો જોવાઈ જાય. મારે પાનની દુકાન છે, હું દુકાને દીવો બત્તી કરું, બેન ત્યાં દીવો બત્તી કરે, બે હામાં ફૂલઝરી હરગાવીએ, 2-3 દી વાંધો ને, 4-થી દી પોલીસવાળાને ફોન કર્યો, પોલીસનો ડબ્બો આવ્યો સીધો મને ઉપાડ્યો હાલ પોલીસ સ્ટેશને. મેં કીધું કા? ઓલા બેને ફોન કર્યો તો કફની પાયજામાવાળી મારી સામુ જુએ જ. મેં હું બહુ ધાર્મિક માણસ છું, બૈરાઓ જોવાના મને જરાય રસ નથી. એણે બોર્ડ માર્યું, એ વાંચો. શું બોર્ડ માર્યું? મેં કીધું વાંચો, ડૉક્ટર સ્મિતા પાટીલ MBBS, જોવાનો સમય 9-12.
પેલા બોટ ફેરવી નાખી નાખા હું ગામ જો હે આખું આની આવું ભૂલી કરે ને હેરાન આપણે કરે કારણ વગરના. દ્વારકામાં બધા યાત્રા કરવા માટે આવે ને એટલે બહેનો ગોમતી નદીમાં સ્નાન કરે એટલે એકલો તો પાણી રેડે. ગોમતીમાં નાહ્યા, નર્મદામાં નાહ્યા, તાપીમાં નાહ્યા, ગંગામાં નાહ્યા, જમનામાં નાહ્યા, સરયુમાં નાહ્યા, બ્રહ્મપુત્રામાં નાહ્યા, વિશ્વામિત્રીમાં નાહ્યા, વાત્રકમાં નાહ્યા, અંબિકામાં નાહ્યા, રૂપેણમાં નાહ્યા, મહીસાગરમાં નાહ્યા, ભાદરમાં નાહ્યા, શેત્રુંજીમાં નાહ્યા. દરેક નદીને પુણ્ય મળે. આ બાજુ ભાઈઓ નાતા તે કે હર્ષદ મહેતામાં નાહ્યા, લક્ષ્મીચંદ ભગાજીમાં નાહ્યા, રજનીકાંત સ્વરૂપમાં નાહ્યા, યુરિયાકાંડમાં નાહ્યા, બોફોર્સમાં નાહ્યા, ઘાસચારામાં નાહ્યા, અમદાવાદની માધુપુરામાં નાહ્યા, વિસનગરની નાગરિકમાં નાહ્યા. નવરાવાળાની લાઈન લાગી ડોલને ડબલા લઈને આંટા મારે જ છે. કંઈ આંખો નવરા આવી જાય કાંઈ નક્કી નહીં, તૈયારી રાખજો ભાઈ. ભાઈ એ ભગવાને કંઈક દીધું હોય ને તો કાલનો છેલ્લો દિવસ બાકી છે, નાહી લેજો. તમારા ગામમાં ઉત્સવ આવ્યો છે, નાહી લેજો, નકર ગમે તે કોક નવરાવી જાય. ખાનગી વાત કરું, કોઈને કહેતા નહીં હો. પૈસા સાચવવાની જગ્યા બે, બેંકમાં પૈસા સાચવાય ને બેનો પાસે સાચવાય, બેંકમાંથી પાછા મળે. આ બાજુ તો આજા ફસાજા કંપની લિમિટેડ. આ બધા હળવાળવાસી ખુશીના નાના નાના પ્રસંગો છે, કોઈ ટીકાના રૂપમાં વાત નથી કરતો. ભગવાને હમણાં વિચાર કર્યો રૂપની વેચણી કરવી છે, રૂપની. પણ જ્યાંથી રૂપની વેચણી ચાલુ કરતાં કરતાં ગુજરાતમાં આવ્યો, ગુજરાતમાંથી રૂપની વેચણી ચાલુ કરતાં દક્ષિણમાં મદ્રાસ બાજુ રૂપનો સ્ટોક ખાલી. મદ્રાસી બધા કાર્યા કલર જાય તો પૈસા પાછા. ત્યાર પાછ મદ્રાસી ભગવાન પૈકી આવ્યો, ભગવાન એટલે પો આવ્યો, રણ મૂળનાર વાંગે ઇલ્લ આવ્યો. તમને એમ કહો કાલા બનાવ્યો, તમને ટીક નહીં ક્યા. ભગવાન કે માફ કરજો, બુદ્ધિની વેચણી કરીશ ને તારે નીચેથી ચાલુ કરીશ. મોટી મોટી કંપનીમાં ઇન્જિનિયરો લગભગ દક્ષિણવાળા હશે, આપણે વચમાં. રૂપે મળ્યું ને બુદ્ધિએ મળી ભાઈ. ભાઈ થોડાક આગળ ગયા, સ્ટોક ખાલી. સ્વામીજી મારે મુસીબત ક્યારે પડે? અમારા કુટુંબમાં હમણાં મરણ થઈ ગયું. મારા પિતાશ્રી કહે કે તારે બેસણામાં જવાનું છે. મેં કહું હું હાસ્ય કલાકાર માણો તો મને રહેવા દો, નકામો ડખો થાય. બાબુજી ગુજરી ગયા, નહીં મજા આવી ગઈ. મને કે અમારી ગેરહાજરીમાં તારે જવાનું થાય તો તારી વાત સાચી છે. મેં કહું હોય હું એ સમજાવો. મને કે આજના 5-6 ટાઈમ હોય, જાજમ પાથરીને 4-5 ભાભલા બેઠા હોય, ધોતિયાને ટોપીને ધબા પહેરીને જઈને જય શ્રી કૃષ્ણ કહીને જય સ્વામિનારાયણ કહીને બેસી જવાનું. બીજું શું હોય, 10 મિનિટમાં વયું આવવાનું. દર્શન સ્વામી 10 મિનિટ તો માન શાંતિ રાખી શકો. મેં કીધું જય શ્રી કૃષ્ણ. મને કે જય શ્રી કૃષ્ણ. મેં કીધું શું હતું બાપુજીને? મને કે કોના બાપુજીને? મેં કોલા ગુજરી ગઈ. મને કે આગળ જા આગળ જા, આ તો રાજકારણની મિટિંગ છે. મેં કીધું આ ફોટો. મને કે ગાંધી બાપુનો છે, મારા બાપનો નથી. જો પૂછો અમુક પ્રસંગોની મજા છે. આખી દુનિયાને જોનારી બે આંખ છે, બંને આંખોથી આપણે આખી દુનિયા જોઈ શકીએ. આંખની અંદર ખણું પડ્યું હોય તો? આખી દુનિયાને જોનારી બંને આંખો છે, પણ આંખમાં ઘણું પડ્યું હોય તો આંખ નથી જોઈ શકતી. આંખ આવે તો એ ઉપાધિ, આંખ જાય તો એ ઉપાધિ. આંખમાં કાંઈક પડે તો એ ઉપાધિ, આંખ કોકની ઉપર પડે ઉપાધિની મહા ઉપાધિ ગાભા કાઢી નાખે. એ તમારી પવિત્ર આંખ આ ધાંગધ્રાના મહોત્સવ ઉપર પડી જાય, માવતર બેડો પાર થઈ જાય ભાઈ. ભાઈ એ કામ તમે એવા કરો કે લોકો ફરી યાદ કરે, કામ એવા ન કરો કે લોકો ફરિયાદ કરે. કામ એવા કરો કે લોકો ફરી યાદ કરે, કામ એવા ન કરો કે લોકો ફરિયાદ કરે. હે, જેવા જેવા માણસો મળે ને એવી આપણે નાની નાની વાતો મળે છે. તો મારે જે પ્રસંગ તરફ આપને લઈ જવા છે, જ્યાં જમવા જાય ત્યાં દરેકની એક જ કમ્પ્લેન આવે છે, ડાયાબિટીસ.
આ ડાયાબિટીસ ક્યાંથી આવી ખબર છે? મહાત્મા ગાંધીજી ગાંડીબિટીસને કાઢીને તાર ડાયાબિટીસ ઘડી ગઈ. ડાયાબિટીસ હંમેશા પુરુષોને થાય છે, બહેનોને નથી થતી. સોય કદાચ એકાદા બહેનોને હોય તો જય સ્વામી નારાયણ, બાકી 99% પુરુષો ડાયાબિટીસ હોય શું કામ? એકલા એકલા ઝાપટી આવ્યા હોય ને, બૈરા છોકરાને મૂકીને એકલા એકલા ખાય એને ડાયાબિટીસ થાય. ઓને હાટો હોગો ભજવ્યા, હવે ભજવ્યા ખો ભજવ્યા, પછી બજારમાં જઈને 200 રૂપિયાનું ભાણું ખાય આવે. ખબર દાદુ એકલા ખાવા ગયા તો ડાયાબિટીસ થાય. બેનો સાચી વાત ને? હા પાડો છે તો તમારું સાંભળો. હાલો હવે જો આ ન પાડી હોત તો બચી ગયા હોત, હવે તો સાંભળો. જે બેનો પોતાના પતિને જમાડ્યા વગર એકલા એકલા જમે એને ગોઠણે વા થાય. તમારે કઈ લેવા દેવા ખરો, હું કામ તાળી ઉપાડો. એ ઓને બટેકા શાક ને ભાખરીને ટિફિન ભરી હાંડી આવજે જા. પછી બપોરે 12 વાગે ચોખા ઘીનો એને વા થાય. જોલા બેન હાથ ભરવા મીડા ગોઠણે, જો પકડાઈ જાય અહીંનું અહીં જ ભોગવવાનું છે. એક બેન કહેતા હતા ગોઠણ બહુ દુખે છે. મેં કીધું કેરોસીનનું માલિશ કરો. તેની રીતે કેરોસીન ચોપડું કંઈ ફેર ન પડ્યો. મને કે ફેર નથી પડતો. મેં કે એમને કેરોસીનનું પોતું મૂકીને દીવા હરી મૂકો. આ ગોઠણ જાહે તો તમારો વા જાહે. સ્વામીજી કૃષ્ણ ભગવાનની ડાયાબિટીસ હતો, સાબિત કરી દો. કૃષ્ણ ભગવાનનું ગામ એ દ્વારકા, મારું દ્વારકા. ગામ તો બેનું એક જ, તો ગામના તો ગામનાને ઓળખતા જ હોય. મહાભારતનું યુદ્ધ ન થાય એટલા માટે કૃષ્ણ ભગવાન પાંડવ પક્ષ તરફ દુર્યોધનને સમજાવવા માટે ગયા હતા કે ભાઈ દુર્યોધન પાંડવોને બીજું કાંઈ નથી જોતું, રહેવા માટે ફક્ત 5 ગામડા આપી દે. દુર્યોધન કે યુદ્ધ કર્યા વગર હોની અણીટલી જગ્યા હું પાંડવોને ન આપું. કૃષ્ણ ભગવાન કહેતો પછી તૈયારી કરી રાખજે, મહાભારતનું યુદ્ધ થશે. સ્વામીજી ગમે એમ તો કૃષ્ણ દ્વારકાના રાજા, જય દ્વારકાધીશ, માંગો 20 ને આપે 30 એવો દ્વારકાધીશ. ભાઈ ભાઈ દુર્યોધને કૃષ્ણ ભગવાનને જમાડવા માટે તેને 56 પ્રકારના મિષ્ટાન બનાવ્યા હતા, 56 પ્રકારના. છતાંય કૃષ્ણ ભગવાન વિદુરને ઘેર ભાજી ખાવા ગયા, શું કામ? અમે ધાર્મિક વાતોને ક્યારેય હાસ્યાસ્પદ નથી બનાવતા, પણ અમુક સારા પ્રસંગો કહેવાની અમને સંતોએ છૂટ આપી છે જેમાંથી સાત્વિક મનોરંજન મળતું હોય. આપણે ગમે એટલા રૂપિયાવાળા હોય, સાહેબ જનકભાઈ ગમે એટલા રૂપિયાવાળા હોય, બધી ઈચ્છા આપણી પૂરી નથી થતી. રાવણ છે એ હોનાની નગરીનો રાજા હતો. રાવણ જેવો તો આપણે રૂપિયાવાળા નહીં ને, છતાંય રાવણની 2 ઈચ્છા પૂરી ન થઈ. પહેલી ઈચ્છા હતી રાવણ આડે ફડકે હોય ન હૈકો, 10 માથા હતા, કાં છતો પડે કાં બઠો પડે. બીજી ઈચ્છા હતી રાવણ ટી શર્ટ ન પહેરી હૈકો. આ બટનવાળા બુસ્કોની શોધ રાવણે કરી. કેશો સ્વામી ધાર્મિક વાતો અમે આશી બાજુ નથી લઈ જતા. શબ્દોની મજા, થોડુંક ધ્યાન રાખો તો આનંદ આવશે. મારું એ કહેવાનું હતું. અમારે મારો મિત્ર એક હતો, મને કે જીતુભાઈ મારે દારૂ છોડાવવો છે. મેં કીધું વાહ, મારી બાજુમાં એક બાપુ રહીએ છે, હાલ લઈ જાઉં. મેં કીધું બાપુ મારો ભાઈબંધ છે અને દારૂ છોડાવવાનું. અચ્છા તો મારે કોઈ દારૂ છોડવાને કાહે, ચલો બચ્ચા હાથમાં પાણી રાખો, તુલસી કા પત્તા રાખો. ઓલો બાપુ શું કરો તો તમકો દારૂ છોડાને કહે ને, એ નહીં ભાઈ, ઓલા પોલીસ વારે 25 પેટી પૈકડો એ છોડાવવાનો છે. બાપુ એ જીપીઓ ગાઢો ધૂણામાંથી તેરી જાતકા. બાપુ કે ભાઈ દારૂ છોડાતા હે. અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે,
મતલબથી છે બધાની નિસ્બત અહીં કોણ ખરાને પૂછે છે, અત્યાર નીચોઈ લીધા પછી કોણ ફૂલોની દશાને પૂછે છે, આ તો તમારા ને મારા સંજોગો ઝુકાવે છે, નકર કોણ ભગવાનને જઈને ઝૂકે છે? ભાઈ ભાઈ જરૂર છે, જેના જીવતરની એને કોઈ જીવવા નથી દેતું અને જીવે છે મોતના વાંકે એને કોઈ મરવા નથી દેતું. હો કિલો અનાજની ગોણી ખરીદવા વાળો ઉપાડી નથી શકતો, ઉપાડવા વાળો ખરીદી નથી શકતો. ભાઈ ભાઈ હું હમણાં દવાખાને દાંત પડાવવા ગયો, ડૉક્ટર કે મોટું ખોલો, મેં કીધું આ, હજી ખોલો, મેં કીધું આ, હજી ખોલો, મેં કીધું અંદર બેહીને પાડવો. પ્રસંગોની મજા છે. બધા મોટા મોટા શહેરોમાં હવે તો બુફે ડિનર આવી ગયા, બુફે. તમે ધાંગધ્રામાં બુફે તો હશે, આપણા મહોત્સવમાં બધા બુફેમાં જમતા હશે. મારે એક જ બુફેની વાત કરવી છે. આ જેટલા બહેનો મારો કાર્યક્રમ ટીવી દ્વારા કે અહીં સામે બહેન સાંભળે છે, એ બધા બહેનોને હું ખાસ કહું છું, બહેનોને બુફે ડિનરમાં જમતા આવડતું નથી. હવે કઈ જગ્યાએ ભૂલ કરો તો સાંભળો. સૌથી પહેલાં જોયું આગલી બહેને કેટલી વાટકી લીધી, એણે એક જ લીધી એટલે પોતે એક જ લઈએ. આમ સરસ મજાનું લાડુ કે રસ કે શિખંડ કે મઠો કે બાસુંદી કે ગુલાબજાંબુ કે શીરો ત્યાંથી ચાલુ કરવાનું હોય, પણ લાઈન બહુ હોય ને બેન, આમ ફરીને આની કોર આવે, સૌથી પહેલી વાટકીમાં ગરમ ગરમ કઢી ભરે, પછી બટેકાનું રસાવાળું શાક ને ભીંડાનું શાક ને પૂર્યું કરે ભેગું, એમાં જોઈ જાય, લે જય શ્રી ભાઈ, જય સ્વામિનારાયણ, તમે આવ્યા છો, અડી કાતી ડીશ લઈને જય શ્રીને મળવા જાય, બટેકાનો રહો ઉતરે નીચે, ટી પૂડિયું થઈ જાય લાલ. એ બેનને વાંધો ના આવે, બીજી બેનને વાંધો આવે, લાલ પૂડી તો આપણે લીધી જ નહીં હો. આખા ટેબલ ઉપર આંટો મારી આવે, લાલ પૂરી કંઈ હોય જ નહીં ને. પાછા હું કે ખબર, ઘેરેથી લઈ આવી છે, ઘરેથી કોઈ પૂર્યું ખાવા લઈ આવે. બહેનોને બુફે ડિનરમાં જમતા આવડતું નથી. એમાં કોકની ડીશમાં વાટકીમાં શિખંડ જોઈ જાય અને પાંચ વર્ણનું ટેણીયું ભેગું હોય, ઉતાવળો થતો તો ને, લગ્ન પછી તારો બાપ લેવો જ ઘરમાં શિખંડ કોઈ દી, વાટકા ખાલી થઈ ગયા, જો આ કોલેજે લાફો મારીને ગરમ કઢી પાઈ દઈએ. બહેનોને બુફેમાં જમતા આવડતું નથી નથી નથી. બહેનો દોરા કાઢતા નહીં, બોલાયો એટલે આવ્યો, એમને એમ નથી આવ્યો. ભાઈઓને નથી આવડતું, એ લોકો રાજી થાય. આપણે ક્યાં ભૂલ કરીએ, જી સાંભળો હવે લ્યો. મોટા મોટા લગ્નના જમવામાં તો ઓલું સલાટ હોય, મૂળા ને ગાજર ને કાકડી ને ટમેટા ને કોબી ને ફલાવા ને ઓલું લાલ બીટ ને, મોટા મોટા જમવામાં તો સલાટ હોય મોટા મોટા. ચાર પાંચ ભાભલા જમવા ગયા, સલાટના ઢગલેથી પાછા આવ્યા, 15 મિનિટ બાકડે બેઠા, પાછા જમવા ગયા, વરી પાછા આવ્યા. મેં કહું જમવા કર ન જાતા, મને ગજી વઘાર્યું નથી. એ તારો બાપ આને કાચું ખાવાનું હોય, વઘારવા ના હોય. એ બધા વડીલો માફ કરજો. હમણાં ખબર નહીં, ચાર પાંચ બહેનો આમ ન ઘસતા હતા. મેં કીધું હું કરો જ, મને કે ન ઘસીએ તો વાળ વધે. મેં કીધું કોણે કીધું? મને કહો રામજી દેવજી મહારાજે. રામજી દેવજી નહીં, રામદેવજી ભેગો કર, ભેગો કર, ભેગો કર. એક બે નાકનિયાડો રૂમાલ દઈને છાનો મુના બેઠા હતા. મેં કહું તમે કાન જ ગણતા? મને કે જોરથી ગાહા ગયા તા, મૂછું ઉગી ગઈ. એક ભાઈ મને કહેતો હતો ફરી પાછું રામ રાજ્ય ક્યારે આવે, ફરી પાછું રામ રાજ્ય ક્યારે આવે. મેં કીધું બહેનો એની ફેશન મૂકી દઈએ અને ભાઈઓ એનું વેસન મૂકી દઈએ, કાલથી રામ રાજ્ય આવે. ભાઈ ભાઈ લગભગ તો ધાંગધ્રામાં કોઈને વેસન છે જ નહીં, પણ હોય ને તો સ્વામીજી આવતીકાલે સાંજે બધાને ગોતી ગોતીને લાઈનમાં ઊભા કરો અને બધે પાસે પાણી મુકાવો, જો પછી મજા આવે. ભાઈ ભાઈ સ્વામીજી હું આટલું છૂટતી શું કામ બોલી શકું છું વ્યસન માટે થઈને, કારણ કે બ્રાહ્મણનો દીકરો જો પાન બીડી માવો તમાકુ હોપારી દારૂ જુગાર કોઈ જાતનું વ્યસન નથી, એટલા માટે છૂટતી બોલી શકું છું. ભાઈ ભાઈ
હમણાં સ્વામીજીએ પદ બહુ સુંદર મજાના સંભળાવ્યા, ભજન પ્રસાદ સ્વામીજી. સ્વામીજી વંદન, આજથી આપના પૂર્વાશ્રમમાં જ્યારે આપ રેડિયો ઉપર ગાતા હતા ને ત્યારે મેં આપને યારે મંજીરા વગાડેલા છે બાળપણમાં. બોલો, ટપુભાઈ દેગામાં મંજીરા વાદક હતા એની યારે હું હતો. મને હવે હમણાં ખ્યાલ આવ્યો, મેં કીધું રેડિયો ઉપર આપની સાથે મેં મંજીરા વગાડેલા છે. ભાઈ ભાઈ, આ ઘણા વખત પછી સ્વામીજી દર્શન કરવાનો મને મોકો મળ્યો. આપ સંત બની ગયા, હું કલાકાર બની ગયો, હાસ્ય કલાકાર, આટલો ફરક પડ્યો. સ્વામીજી, મને એક દી એવો વિચાર આવ્યો હતો, મેં કીધું હું એ સાધુ બની જાઉં. એકવાર મને એવો વિચાર આવ્યો હતો, કંડારીમાં એક સ્વામીજી ઓફિસમાં બેઠા હતા ને ત્યારે મેં આ ઓફર કરી હતી એક વખત. પણ ઠાકોરજીની કાંઈ કૃપા હોય ને ખબર નહીં, વિચાર પાછો બદલી ગયો. આમાં તો વિચાર આવતાય વાર નહીં ને જાતાય વાર નહીં, પણ ઠાકોરજી કૃપા કરી તો કોઈક દી ભવિષ્યમાં એવું થશે. એક ભાઈ કહેતા હતા મને, આપણા ટ્રસ્ટી નરેન્દ્રભાઈ, મને કે તમારી ઉંમર કેટલી, મેં કે બહુ ધ્યાન રાખ્યું તો 56 થઈ ગયા. વાતની મજા છે, બહુ ધ્યાન રાખ્યું તો 56 થઈ ગયા. તો પ્રસંગો મારે કંઈક એવા કેવા છે, આ 1.5 કલાકનો ટાઈમ નીકળી ગયો, કોઈને ખબર પડી? સમય આપણે સાચવી લેશું ને તો સમય કોક દે આપણે સાચવી લેશે. બંધ પડેલી ઘડિયાળ 24 કલાકમાં 2 વખત સાચો ટાઈમ બતાવે છે. બંધ પડેલી ઘડિયાળ 24 કલાકમાં 2 વાર સાચો ટાઈમ બતાવે છે. માણસ એટલો બધો અઘરો થઈ ગયો છે, 24 કલાકમાં 2 વાર સાચું નથી બોલતો. સાચું કહું છું, નાનકડા છોકરા વાતને પકડી લે છે. ભાઈ ભાઈ, એમના તરફથી જવાબ આવે છે. હું રાજી થયો, બાળકોને ધન્યવાદ છે. વાહ, તો માવતર વાત આપને એવી કરતો હતો, પૂજ્ય રામદેવજી મહારાજને યાદ કર્યા, એમની યોગ સાધનાને વંદન કરીએ. જબરદસ્ત યોગ સાધના છે. મેં એવું સાંભળ્યું છે કે એની શિબિરમાં દાખલ થવું હોય તો 10,000 રૂપિયા ફી છે એમની, એવું સાંભળેલું છે. મારી બાજુમાં એક કાંતિભાઈ 6 મહિના યોગ શીખ્યા, 6 મહિના પછી પોતાની ઘરની પ્રેક્ટિસ ચાલુ કરી. પરમ પૂજ્ય રામદેવજી મહારાજના યોગ અહીં શીખવાડવામાં આવશે, ફી કેટલી? 20 રૂપિયા. રામદેવજી મહારાજના 10,000, પણ કાંતિભાઈને 20 રૂપિયા. મારા પત્ની કે પ્રોગ્રામ છે નહીં, નવરા છો તે જાઓ ને, 20 રૂપિયામાં શું જાય તમારું? નવરાત છો જાઓ ને, પ્રોગ્રામ તો છે નહીં. હું તો આસનની લઈને 20 રૂપિયા નોટ લઈને ગયો. કાંતિભાઈ રાજીના રેડ થઈ ગયા. ટીવી કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા યોગ શીખવા આવ્યા. કાંતિભાઈની મૂળ 10x10ની રૂમ, 5 જણા પહેલાં બેસે, 5 એની પાછળ ને 5 એની પાછળ, 15 જણા બે, તો રૂમ ભરાઈ જાય. પહેલી લાઈનમાં મને બેહાડો જીતુભાઈ દ્વારકાવાળા, પહેલાં ભગવા કરીની પોતલી પહેરીને કાંતિભાઈ બેઠો સામે, સુદામાં જેવું શરીર. ચાલો બધા સાથે મળીને ઊંડો શ્વાસ લ્યો. મેં તો શ્વાસ લીધો, હારું તું તાળી પડી, છેલ્લો શ્વાસ જ હતો આ. ચાલો શ્વાસ છોડો, શ્વાસ છોડ્યો. મારી પાછળ એક જણો બેઠો હતો ને, એને જૂની શરદી હતી. એ આમ તો ખબર ન પડે, પણ જબો ચોંટવા માંડ્યો ને પાછળ, આવતા કાંતિ મરી ગઈ, હાથ વખત કરાવ્યો ઉપરા ઉપર. હું ઘેરે ગયો, મારા પત્ની કે યોગ શીખ્યા, હેડા લેવો 20 રૂપિયાના, જબો ધોવા બે જા સાની મુની યોગની દીકરી થતી હતી. ચાલ, મારું તો આખું ફેમિલી હશે કલાકાર, હું એક નહીં હોય, આખું ઘર. મારા ઘેરે હમણાં અમે પતિ પત્ની બે જણા, ખબર નહીં, મદારીનો ખેલ હાલતો હતો, મેળો જોવા ગયા હતા રાજકોટનો. એમાં મદારીનો ખેલ હાલતો હતો, સરસ મજાની વાંદરી હતી અને સુંદર મજાના કપડાં પહેર્યા હતા ને તૈયાર કરી હતી. ઝમકું નામ હતું, ઝમકું પાણી ભર્યા, ઠુમક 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 કરતી પાણી ભરી આવે. ઝમકું બેન શાકભાજી લઈ જાઓ, ઠેલીને શાક લેવા જાય, રીંગમાંથી ગળકી જાઓ, રીંગમાંથી ગળકી જાય, મદારી કેમ કરે. 1 કલાક ખેલ આવેલો, મજા આવી ગઈ. ખેલ પૂરો થયો, જોવાવાળા બધા છૂટા પડી ગયા. નૂર મારા ધર્મ વત બે જણા ઊભા હતા, એને કોણ જાણે હું હું જો, મદારી ભાઈ વાંદરી કેટલાની લીધી? મદારીએ જવાબ ન આપ્યો. બીજી વખત કીધું, મદારી ભાઈ કયો ને, વાંદરી કેટલાની લીધી? જવાબ ન આપ્યો. હું મદારીને ખીજાણો, મારા ધર્મ પત્ની છે, આટલું પ્રેમથી પૂછે છે, વાંદરી કેટલાની લીધી જવાબ નથી આપતો, એટલે મને કે મેં તમને પૂછ્યું.
કેટલાની લીધી, આખું ઘર અમારે હસવા માટે કે ચોપડી નથી ખોલવી પડતી, ઘરમાં આટા મારી દીધી જોક મળતા હોય. મારી બાજુમાં સ્ટોર છે ભરતભાઈ ખટલેરીવાળા, ભરતભાઈ મને કહે જીતુભાઈ આમ આવો, તમારા પત્ની કહેજો દુકાનમાં ગળે નહીં, એક કલાક મારો બગાડે બધું વિખાવી કરે, કાંઈ લે નહીં. મેં કીધું ઓલો ભરતભાઈ રાયડું નાખે દુકાનમાં જશો ને કાંઈ લેતી નથી, મને કે રોજ કાંઈક ને કાંઈક લઉં છું, એને ખબર ન પડે એમાં હું શું કરું લે. પરિવારમાંથી નાના નાના હાસ્યના બધા પ્રસંગો બને છે. આજથી 19-20 વર્ષ પહેલાં મારો કાર્યક્રમ હતો બેંગ્લોર, અમદાવાદ બેંગ્લોર ગાડીનું એક્સિડન્ટ થયું હતું, જોરદાર એક્સિડન્ટ થયું હતું. ટુ ટાયર એસી કોચમાં મારી ટિકિટ હતી, ટુ ટાયર એસી કોચમાં પાછલા એસી કોચ લગાડી લેતા બધા બચી ગયા, આગલા ડબ્બાને ભૂકા નીકળી ગયા. હું તો ત્રિચીના પલ્લીને કોઈમ્બતુરને ઊંટી થઈને રખડતો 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 6 દિવસ ઘેરે પહોંચ્યો. રાજે થઈ ગયો, છોકરો ખંભાઈ ગયા, પપ્પુ આવી ગયો, કલાકારો રાજે થઈ ગયા, જીતુભાઈ આવી ગયા. ઘેરી જઈને બે લોગાડો, મારા ધર્મપત્નીને દરવાજો ખોલ્યો, આવી ગયા. મેં કહું આવી ગયા, મને કે છાપું વાંચો. મેં કીધું મોતના મોઢામાંથી પાછું આવ્યો, થાકોડો ખાવા દે, નાવા દે, ભગવાનની પૂજા કરવા દે, ખાવા દે, પછી છાપા ખોલીએ. ભેજા મારી કરોમાં છાપું વાંચો. મેં કીધું શું છે છાપામાં, તું વાંચી દે. મને કે અમદાવાદ બેંગ્લોર ગાડીનું એક્સિડન્ટ થયું, એમાં જેટલા મરી ગયા ને એના પરિવારને સરકારે 2 લાખ રૂપિયા આપ્યા. તમે શું ધોલ મુરાન જેમ પાછા આવી આવ્યા, અને આદમી આવ્યો પાછો, એ કાંઈ નહીં, 2 લાખ રૂપિયા જોતા હતા. દુનિયા આખી સ્વાર્થી છે, ચીઠી ફાડશે ઉપરવાળાની, વેળા થશે તારે જવાની, હગું કુટુંબ ભેગું મળીને તને ચમચી પાણી પાવાની, લોટ પાણીનો લાડવો મૂકશે જરૂર હશે નહીં તારે ખાવાની, 5-25 ભેગા મળીને કરશે ઉતાવળ કાઢી જવાની, લાકડા ભેગો બાળી દેશે હશે ઉતાવળ નાવાની, મુઠ્ઠી પર હાડકા લઈને હાલતા થશે રાખ તારી ઉડી જવાની, 12 દિવસ તારી મોકાણ કરીને પછી મિષ્ટાન ખાવાની. અરે પ્રાણની સગી છે દુનિયા, ઘડીકમાં ભૂલી જવાની. ભાઈ ભાઈ ભજન પ્રસાદ સ્વામીજી બેઠા છે એટલે એક વાત કહેવાનું મન થાય. સંગીત બાબતમાં વાયોલિન વાળા બેઠા છે, તબલા વાળા બેઠા છે. એકને આખી રાત વાયોલિન વગાડ્યું. એક ભાઈ મને કે આખી રાત લાકડું કાપ્યું પણ તૂટ્યું જ નહીં લાકડું. એને એમ કે બેઠો બેઠો લાકડું કાપે છે. આ સમજણની મજા છે ને. તો વાત હું એ કરતો હતો સ્વામીજી, સંગીત 3 શબ્દ છે. સંગીત પેલો ને બીજો અક્ષર લે તો થશે સંગી. આ સંગીત તો ભવો ભવનું સંગી છે. દુનિયામાં માણસ સંગીત વગર જીવી શકતો નથી. છોકરાનો જન્મ થાય, ઉવા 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 રડે, સંગીતમાં રડે. ઘણા બહેનો ભાખરી વણતા વણતા કરતા જ હોય. સંગીત વગર માણસ જીવી નથી શકતો. સંગીત સંગીત પહેલો અક્ષર કાઢ નાખો, બીજો અક્ષર થશે ગીત. સંગીતમાંથી ગીત પ્રગટ થયું છે, ગીતમાંથી સંગીત પ્રગટ થયું છે. વચ્ચેનો અક્ષર કાઢ નાખો એટલે થશે સંત. આ સંગીત તો એક સારામાં સારા સંતની ઘરે સારે છે ભાઈ. એટલે સુરદાસજીએ પદમાં લખ્યું છે, પ્યાર નહીં હે સુર સે જિનકો, વો મૂરખ હે ઇન્સાન નહીં. હે વાતની મજા છે. કીધા વગરને આવ્યો હોય ધીરેથી નીકળજો, વાંધો નથી. હું તો પ્રોગ્રામ પૂરો કરીને ઘેરે ગયો તો સવારે 6 વાગ્યા સ્વામીજી પ્રભાતિયા ગાઈને ગયા. ઓલા શેરીમાં કૂતરા ખાડામાં માથું કીને હોતા હોય ને, એ કૂતરો જોઈ ગયો, એ કે જીત્યો લાગે, પાછો ઉભી ગયો. કાકે રોજનું જ છું આમ ઝીણી આ કહો કે જીત્યો લાગે. ઘેરે જઈને બેલ વગર મારા પતિ તપેલી લઈને બહાર આવ્યો, મને કે 2.5 લિટર આપો. દૂધ વાળો નથી આવ્યો, ઘરવાળો આવ્યો. આ મને કે ભૈયા આવો ભૈયા આવો. અમારે દશા તો દૂધ વાળા જેવી થાય. ભગવાન પ્રસન્ન થઈ ગયા, ભોળાનાથ માગી લે, એક ની 2 વરદાન માગી લે, 2. આ તું પ્રસન્ન થઈ ગયો. ભગવાન પ્રસન્ન થઈ ગયા હો ને તો અમદાવાદથી દુબઈ સુધીનો હાઈવે રોડ બનાવી નાખો. અમદાવાદથી દુબઈ સુધીનો હાઈવે રોડ બનાવી દો. ભગવાન કેવું, ભગવાન છો કે રોડ કોન્ટ્રાક્ટર છો? 1 વરદાન ગયું, 1 જ બાકી છે, ધ્યાન રાખીને માગજે આ જાહે. ભગવાન 1 વરદાન બાકી છે તો વરદાન એવું આપો, અમારે પતિ પત્નીને ઝઘડા બહુ થાય છે, મારા પત્ની કાંઈક મારા કયા મારી એવું વરદાન આપો. ભગવાન કે સિંગલ પટ્ટીનો રોડ કરવો છે કે ડબલ પટ્ટીનો? આપણા એમ નથી, ઓલું હેલું પડશે.
બાળકો બેઠા છે ને. હું સ્કૂલમાં ભણતો ને ચોથા ધોરણમાં, મારા શિક્ષક હતા એના બધું ચુનીલાલ, ઊંચું જોઈને જ ભણાવે. અંગ્રેજોએ હિન્દુસ્તાનમાં પહેલો પગ મૂક્યો પછી એમણે શું કર્યું? મેં કીધું પછી બીજો પગ મૂક્યો. બોલજી તું મહાત્મા ગાંધીજીનો જન્મ કઈ સાલમાં થયો હતો? સાલમાં નહોતો તો ગોદલામાં થયો હતો. બોલજી તું મોટામાં મોટી રાણી કઈ? ઉઘરાણી. પછી મને કે લીંબડી ગામે ગાડી મળી. મેં કહું આ પાછળથી બોલીએ તો મેં કહું ઈ જ થાય, લીંબડી ગામે ગાડી મળી. આ બંને સાઈડમાંથી બોલી શકાય. બીજું એ કંઈ આવડે જ. મેં કીધું હા જા રે બાવા બારે જા. હવે આ બાજુથી બોલો ઈ જ આવશે, જા રે બાવા બારે જા. હજી આવડે જ. મેં કીધું હા જા માણકા ખાણમાં જા. હજી આવડે જ. મેં કીધું હા જો બુધા ધાબુ જો. હજી આવડે જ. મેં કીધું હા નવ જીવન. હજી આવડે જ. મેં કીધું હા મલયાલ મ. હજી આવડે જ. મેં કીધું છેલ્લું એક આવડે તો મને મારો નહીં તો કહું. હું છે છોકરાને મરાય બોલ જોઉં. મેં કીધું જો ચુનિયા નીચું જો. પછી આપણે નિહારી ગયા જ નથી. છેલ્લો પિરિયડ હતો આ. પછી ચુનીલાલ મને ઘડવા દે નિહારમાં. આ બાળપણના હાસ્યના બધા પ્રસંગો છે. સ્કૂલમાં હતો ને ત્યારથી હું કોમેડી કરતો હતો એ ત્યારે બધા આવા નાના નાના પ્રસંગો બધા ગોતેલા, એમાંથી આપણે હાસ્ય ઉત્પન્ન કરતા હતા. તો એક બે પ્રસંગો સરસ મજાને લઈને પછી તબલા વાદક આવ્યા છે, બેઠા છે. એક પાંચ મિનિટની આઈટમ છે તબલાની. રાધાજીને ઘર પછવાડે એક સરસ છે, જો લેવું છે અનુકૂળતા હોય તો વધારો. સ્વામીજી મજા આવશે, પાંચ દસ મિનિટ એક્સ્ટ્રા બહુ બહુ મોજ. કારણ કે આજ આ સ્વામીજી ઓલેગામથી ઓલેગામ જાય ને ત્યારે પૂજા પાઠ કરવાનો સમય અમને મળતો નથી, પણ પ્રોગ્રામમાં બેસીને આપ બધા હસતા હો ને. આપ કે એ હસી ચહેરે, આપ કે એ હસી ચહેરે, મેરી તસ્બી કે દાને હે. તસ્બી એટલે ઉર્દુ ભાષામાં તસ્બીને માળા કહેવાય. આપ કે એ હસી ચહેરે, મેરી તસ્બી કે દાને હે, નિગાહે ફેર લેતા હું, ઇબાદત હો જાતી હૈ. ભાઈ ભાઈ દર્શન સ્વામી પ્રસંગમાં કહેવા જેવી એક વાત. ચલતે ચલતે મેં થક ગયા, ચલતે ચલતે મેં થક ગયા, અબ મુઝસે ચલા નહીં જાતા. ચલતે ચલતે મેં થક ગયા, અબ મુઝસે ચલા નહીં જાતા, લેકિન મેં સૂર્ય હું, સંધ્યા સે પહેલે ઢલ નહીં સકતા. આ બધું આવું ને આશો અહીંયા ઉપર આવવું હોય તો અહીં આવી જાઓ. એક માઇક આપજો ને, જરા આનંદ કરી લઈએ. સંગીતનો પણ મજા આવે છે, હાસ્ય જ છે સંગીતમાં. કંઈ હું કંઈ ગંભીર એક વખત તાણીને માલકોશ કર્યો તો ત્રણ દી બંધ કોશ રહ્યો, એટલે ગાવાનો તો મારો વિષય જ નથી હો. પણ આજે રિધમનો થોડો એક આશરો લઈ પાંચ મિનિટ અને એક બે મનોરંજન એક વાત છે, આપણે આનંદ આવશે. એક દી કંઈ કાર્યક્રમ હતો તે અમારા કલાકારો કે જીતુભાઈ કીર્તન કરાવો, હવે ગાવાનો મારો વિષય નથી, પણ તે દી ગાયું. મેં કીધું સંતો મહંતો આવ્યા છે એનું ચરણામત ચરણ ધોઈને ચરણામત લેવું જોઈએ, આપણે કાયા પાવન થાય એમ કરીને મેં તો કીર્તન ઉપાડ્યું. એ ચરણો ધોઈને ચરણામૃત લીજીએ રે લોલ. બધા લોલમાં ભેગું થવાનું ક્યાં લોલ. ચરણો ધોઈને ચરણામૃત લીજીએ રે લોલ. પહેલાં તો ધીમું ધીમું હાલે, કીર્તન પૂરું થાય પછી તબલાવાળા સલતી વગાડે. એ સોણો ધોઈને શરણામૃત લીજીએ રે લોલ. સોણો ધોઈને સોણો નહીં ચરણો કહું છું, પણ ચરણો બોલો દાદ પાછો લોલમાં ભેરો થાય ની કોઈ વાતે. આપણા આગળના વડાપ્રધાન આની પહેલાના સોનિયાજી પાસે ગયા. સોનિયાજી દાંત બહુ દુખે છે. સોનિયાજી કે દવાખાને પડાય આવે ને તો કે ના અહીંયા મોટું ખોલવું પડે ને. જંગલમાં બકરીને બચ્ચું આવેલા જતા હતા. જંગલમાં બકરીને બચ્ચું, સામેથી સિંહ મળ્યો. સિંહે કીધું દીકરા આજે આપણી જિંદગીનો છેલ્લો દિવસ. કેમ? સામેથી સિંહ આવે છે. બચ્ચું કે માઈ કાંઈ ન કરે તો કે આખી પેઢી સાફ કરી ગયો. બચ્ચો કે માતાને બીક લાગતી હોય તો મારી પાછળ ઉભી રહી જા. આગળ બચ્ચું વાહે બકરી. એમાં સિંહ નજીક આવ્યો, ભત્રીજા મજામાં? સ્વામીજી જંગલના રાજા સિંહે બકરીના બચ્ચાને ભત્રીજો કીધો. બકરી ભાભી જય સ્વામિનારાયણ કેમ છો એમ કહીને સિંહ સીધો નીકળી ગયો. બકરી કે દીકરા તું કંઈ જાદુ મંત્ર જાણે? આ જય સ્વામિનારાયણ કહીને નીકળી ગયો. બચ્ચું કે માં અત્યારે જંગલમાં ચૂંટણી આવે છે ને આ ફોર્મ ભરવા જાય છે.
હમણાં કાંઈ નહીં કરે, હજી તો આ ફોર્મ ભરવા જાય. એક સાહેબ બેઠા બેઠા હિસાબના કાકડિયા કરતા હતા, એમાં બકરીનું ટોળું નીકળ્યું, બકરીનું. એક બકરી નીકળી ગઈ ઓફિસમાં હિસાબના કાકડિયા લઈને મોટામાં ભાગી. એની વાંહે સાહેબ પાછળ ગયા, બકરી બહુ દૂર નીકળી ગઈ. એની વાંહે ભરવાડ આવે, ભરવાડ, ઓલી બકરી કાકડિયા ખાઈ ગઈ. ભરવાડ ગયો, બકરીને પકડી મોટામાંથી કાકડિયા ખેંચી લીધા. લ્યો સાહેબ ખાધા નથી. કેમ નથી ખાધા? તો કે આ તમારો હિસાબ સરકારના ગળે નથી ઉતરતો. સાહેબ આનંદ છો? કોઈ બંધુબસ્તી ભાગડી ન પહેરતા. અમારે એક જણા હમણાં ચૂંટણીમાં ફોર્મ ભર્યું ને, 11 વખત ફોર્મ ભર્યું, 11 વખત હારી ગયો, 12મી વાર ફોર્મ ભર્યું. મેં કહું તું જીતતો જ નથી, તારી ડિપોઝિટ જાય છે. 12મી વખત ફોર્મ ભર્યું ને જીતી ગયો. મેં કીધું હદ કરી યાર, 11 વખત હારી ગયો ને 12મી વાર જીતી ગયો. મને કહું તો ઘેરે ઘેરે જઈને કહી આવ્યો, હું તમને ન ગમતો હોઉં ને તો મારા નામ ઉપર ચોકડી મારજો. હું તમને ન ગમતો હોઉં ને તો મારા નામ ઉપર ચોકડી મારજો. આખા ગામે ચોકડી મારી, જીતી ગયો. ભટના દીકરે ઊંધી જાહેરાત કરી, ઊંધી. માણસની બુદ્ધિ તો જુઓ. પણ મારી સ્પેશિયલ આઈટમ રાધાજીને ઘર પછવાડે, એનાથી હું દુનિયાના 18 દેશ ફરી આવ્યો. સ્વામીજી દુનિયાના 18 દેશ ફરી આવ્યો કોકના પૈસે. હા, અમેરિકાની એક વાત કરું, પેલા રાધાજીની એક આઈટમ લઈ લઉં. પછી અમારા ગામડામાં ભાગવત કથા, ગામડામાં તે પોથયાત્રા નીકળી ગરધડીને ઘેરેથી, તે કાઠિયાવાડમાં બેન પાર્ટી ન હોય, ભાભા મંડળ હોય, અહીં કમરે તબલા બાંધીને 15 જણા મજાન પખાલ હોય, તે શાસ્ત્રીજી પોથીને પૂજન કરવામાં બ્રાહ્મણ તરીકે મને ભેગો રાખ્યો. વસંત પંચમીના દિવસે મેં સ્વામીજી સત્યનારાયણની કથા કરાવી. એક ગુજર દાદા આવ્યા હતા કથા વાંચવા માટે. તેમને ચાલો હાથમાં પાણી રાખો, શ્રીમદ રામચંદ્ર જાગૃતિ ત્રણ દરવાજા અમદાવાદ. મેં કીધું સરનામું છે આ. અધરાજે મા મંગલ ફળ માથો તમ માસે માસે એટલું માસે કમાશે ખાશે, મેં તમારા બાપનું શું જશે, મૂકી દો પાણી. આનંદ જો, એક દી હું સત્યનારાયણ ભગવાનની કથા કરાવી કીધું બ્રાહ્મણ તરીકે. યજમાને કીધું હસ્તે જલમાં આદા, હાથમાં પાણી રાખો. તે હથેળી હાવ નનકડી પાણી નીકળી જાય. ગરધણી કે ઉભાર્યો મહારાજ, બધા અંદર ઘરમાં જઈને ફ્રીજમાંથી બરફનો ગાંગડો લઈ આવ્યો. મને કે હવે સંકલ્પ કરાવો, એકને એક લોક 15 વાર બોલ્યો તો એ માન ગાંગડો હોય ગ્રહો. કોક વાર અમારી પોતાની મજા આવી જતી હોય. હું આપને કહું, ટીકાના રૂપમાં વાત નથી કરતો, બધા હસે કુચીના પ્રસંગો છે. એ ભાગવત કરતા હતી શાસ્ત્રીજે પોતીને પૂજન કરવામાં મને ભેગો રાખ્યો અને દાદાએ જે બોલાવી, બળગીરી રાજા ધારણ કી જય. રાધાજી ને ઘર પછવાડે ભક્મક પક પક. હજી નીકળી છે, હું કહું તે બહુ લાંબી હાલવાની છે. એ રાધાજી ને ઘર પછવાડે ભક્મક પક પક માં ભક્મક પક પક માક પક ભક્મક પક પક માં ભક્મક પક પક માક પક ભક્મક પક પક માં ભક્મક પક પક માક પક ભક્મક પક પક માં ભક્મક પક પક માક પક ભક્મક પક પક માં ભક્મક પક પક માક પક ભક્મક પક પક માં ભક્મક પક પક માક પક ભક્મક પક પક માં ભક્મક પક પક માક પક ભક્મક પક પક માં ભક્મક પક પક માક પક ભક્મક પક પક માં ભક્મક ભક્મક ભક્મક. 1.5 કિલોમીટર હેલા દોઢ. મેં કીધું રાધાજીને ઘર પહોંચવાડે શું છે, કીર્તન સારું છે ગાવા થા હે. વરી ઉપડે બળગીરી રાજા ધારણકી જય. હવે તબલા નહીં હારે, દેશી ઉલાડ્યો, કોઈ કલાકારી નહીં, દેશી ઉલાડ્યો. એ રાધાજી ને ઘર પચવાડે કૃષ્ણ કનૈયો કૃષ્ણ કનૈયો. રાધાજી ને ઘર પચવાડે કૃષ્ણ કનૈયો કૃષ્ણ કનૈયો.
ક્યાં વાત, ભાઈ વાહ, તકવાડી દીધો મને, તકવાડી દીધો. શું નામ છે? સુરેશભાઈ, એકવાર જોરદાર તાળી દીધો. બધા બધા પાર્ટીના સાતિયા બેસી ગયા હો. પાટીના સાતિયા નહીં, સાતીના પાટિયા. આ ઉતાવળમાં પાટીના સાતિયા થઈ જાય. એક જગ્યાએ સ્વામીજી પ્રોગ્રામ હતો નિરંજનભાઈ પંડ્યાનો. એક ભાઈ ચિઠ્ઠી મૂકી ગયા નિરંજન પંડ્યાને, માલુમ થાય કે ચાબા ભગતના ભોજકા સંભળાવે વિનંતી. ચાબા ભગતના ભોજકા ન હોય, ભોજા ભગતના ચાપખા હોય. ચાબા ભગતના ભોજકા ક્યાં કાઢવા જવા અમારે, એવી અઘરી આઈટમ આવે. હું અમરેલી ઊભો તો બસ સ્ટેન્ડમાં, અમરેલી એકદમ અડી કાઢતો હોય કે બસની ઢસ કેટલા વાગે ઉપડે પડે છે. બસની ઢસ નહીં, ઢસાની બસ. ઉતાવળમાં બસાની ઢસ થઈ જાય. આ બધા એક એક લાઈનના હળવા હળવા જોક. તો દાદો ટાઈમ નથી લેવો, કલાક દોઢ કલાકનો લઈને પછી પૂરું કરશું. કારણ કે આવતીકાલે પણ જબરજસ્ત ઉત્સવ છે, એટલે એક બે નાના નાના પ્રસંગો લઈને પછી આપણે પૂરું કરવું છે. પણ બધા ભાવથી હસો છો, મને એમ થાય કે આ બધાને એવા બધા હસતા ચહેરા જ, મને એમ થાય કે બધાને મોઢામાં જલેબીના ઘૂસરા મૂકી દઉં. અત્યારે બધા ભાઈઓ શું કામ હસી શકો છો ખબર છે? બૈરાઓ જુદા બેઠા એટલે. બાકી પત્નીને બાજુમાં બેસીને તાકા છે, તમે દાંત ઘટી શકો જરાક હે કરો, હું બાકડા જરા કરો. આ તો નોખા બેઠા છે ને એનો લાભ લઈ જાવશો ભાઈ ભાઈ. પણ નારી તું નારાયણી ને નારી રત્નની ખાણ, નારી થકી નર નીપજા, ધ્રુવ પ્રહલાદ રામ કૃષ્ણ ઘનશ્યામ સમાન. ધરતી ઉપર ભગવાનને પણ જન્મ લેવાનું મન થયું ત્યારે એક નારીનું સરણું લેવું પડ્યું. જગતમાં નારી તો મહાન છે, બહેનોના વખાણ છે આમાં ભાઈ. ધન્યવાદ. અમેરિકામાં મારો કાર્યક્રમ હતો લોસ એન્જલિસમાં, સ્વામીજી એક દાદાએ સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો મને કે આ વિદેશની સંસ્કૃતિ અને આપણા ભારતની સંસ્કૃતિમાં ફરક શું? મેં કીધું તમારી વિદેશની બધી સંસ્કૃતિ છે એ દ્રાક્ષની છે, પીવાનો જેટલો દારૂ બને ને એ બધો દ્રાક્ષમાંથી બને છે. હિન્દુસ્તાન રુદ્રાક્ષની સંસ્કૃતિ છે ભાઈ ભાઈ. હમ ઉસ દેશ કે બાસી હૈ જીસ દેશ મેં ગંગા બેહતી હૈ, જે દેશમાં આવા સંતોને ને ભગવાનને જન્મ લેવાનું મન થાય એ આપણો ભારત દેશ. એટલે કીધું છે ભારત માત કી જય. અમેરિકા મારો કાર્યક્રમ હતો, હા, તે ડાઇનિંગ ટેબલ ઉપર જમવા બેઠા, ડાઇનિંગ ટેબલ ઉપર. ગળધણી મને કે તમે કોકની હારે જમશો. મેં કીધું બોલાવ્યા તમે ને, કોકની હારે શું કામ જમવું? પછી ખબર પડી ઓલો કોકા કોલા ડબલું ભેગું આપે, તમે કોકની હારે જમજો. 90ની સાલમાં પહેલી વખત લંડન ગયો, 90ની સાલમાં પ્લેનમાં બેઠો, કેટલો બધો હરખ હોય પ્લેનમાં બેહવાનો. નોનસ્ટોપ પ્લેન હતું અમેરિકાથી બોમ્બેથી લંડન હિથ્રો એરપોર્ટ, 9 કલાક પ્લેનમાં બેસે, 10-10 મિનિટે શરબતને ખાવાનું પાણીને એવું આવ્યા જ કરે, આવ્યા જ કરે. ઓલી પીરેશ્વરી બધી બેન હોય ને હેર હોસ્ટેસ, સોરી એર હોસ્ટેસ, શરબતનું ગ્લાસ લઈને આવી, પછી બરફનો ગાંગડો લઈને આવી. મને કે આઈશ, મેં કીધું હું તો આવીશ, પછી તું આવીશ ને. ઇંગલી આવડે ને અંગ્રેજી, પહેલી વાર વિમાનમાં છેડ્યો એ કે આવીશ. મેં કીધું તું ન ફરી જાતી, હું આવીશ. ઓલી 26 જાન્યુઆરીનો કચ્છમાં ભૂકંપ આવ્યો ને, અમેરિકાથી આખું વિમાન આવ્યું હતું કપડાં ભરીને મદદ કરવા, તે 60-80 વર્ષની ડોસીઓને જીન્સના પેન્ટ પહેરાવ્યા. ડોહી તો ખરાબ દેતી હતી, મરે તારા હિંચકાવાવાળા. 70-70 ઓના ડોહાવને બરમુડા સડા દીધા. એમાં એક ગોરી છૂટી પડી ગઈ, ઇન્ડિયા ફરવા આવી છે તો ગુજરાત સરકારે ટુરિસ્ટ ગાઈડ તરીકે મારી નિમણૂક કરી. હું તો ગોરીને મારા ગામ લઈ ગયો દ્વારકા, 180 ફૂટનું મંદિર ઊંચું છે. ગોરી તો રાજ્યના રેડ થઈ ગઈ ભાઈ ભાઈ. બાજુમાં ગોપી તળાવ છે આખું પાણીનું ભરેલું. મેં કહું ધીસ ઇઝ ગોપી તળાવ, મને કે વાવ. મેં કહું વાવ નહીં, તારો બાપ તળાવ. વાવમાં પગથી આવે તારો ડોહો તળાવ છે. આખું પાણીનું ભરેલું હતું, મને કે નાઈશ નાઈશ. મેં કીધું તું આજે ના જે, હું કાલે નાઈશ. શું અંગ્રેજી ભાષા છે, ટીકાના રૂપમાં વાત નથી કરતો. કેવો સરસ મજાનો શબ્દ છે બા, આપણે બોલીએ તો મજા આવે. એવો બીજો શબ્દ માં, મોટે બોલું માં તો હાથે નાનપણ સાંભળે. હવે તો મમ્મી, મમ્મી બધી વાંધો નથી, હવે તો મોમ.
મેં છોકરાને કીધું, બેન કોણ છે? મને કે મારા મોમ છે. મેં કીધું, જય સ્વામિનારાયણ મોમ. બાજુમાં બીજા બેન ઉભા હતા. મેં કીધું, આ મને કે મમ્મીથી નાની બેન છે, મિનિમમ. ઓલી મમ ને ઓલી મિનિમમ, તા તો રિક્ષામાં ત્રીજી ઉતરી ઢેફલા જેવી. મેં કીધું, આ મને કે મમ્મીથી મોટી બેન છે, મેક્સિમમ. હું અંગ્રેજી ભાષાનો વિરોધ નથી, કોમ્પ્યુટરનો જમાનો આવી ગયો, માણસ ચંદ્ર ઉપર પૂગી ગયો. તમે તમારા છોકરાને અંગ્રેજી ભાષા શીખવાડો, પણ ગુજરાતી ભાષા ભૂલાઈ ન જાય એટલું થોડું ધ્યાન રાખજો ભાઈ. ભાઈ, ગુજરાતી માતૃભાષા આપણે ભૂલાવી ન જોઈએ. મારો કહેવાનો મતલબ, અહીંયા આવ્યો સ્વામીજી, સંતો તરફથી ફૂલના હારથી મારું સ્વાગત કર્યું, બહુ રાજી થયો. એક જગ્યાએ ગામડામાં કાર્યક્રમ હતો, શાલ ઓઢાડીને સન્માન કરવાનું હતું. પૂજ્ય દર્શન સ્વામી માઇકમાં બોલ્યા કે ગામના સરપંચ જીતુભાઈ દ્વારકાવાળાનું શાલ ઓઢાડીને સન્માન કરશે. 10 મિનિટ નીકળી ગઈ, ઓઢાડે જ નહીં. દર્શન સ્વામી કે ઓઢાડો તો, કે હુઈ જાય તો ઓઢાડું. અમારા આવા પ્રસંગો બને છે. ગામડામાં કાર્યક્રમ હતો, 10 મિનિટ બોલું તો લાઈટ જાય, અડધો કલાક રાહ જોવાની, વળી 5 મિનિટ લાઈટ આવે, પાછી એકાદી વાત કરું તો લાઈટ જાય. મેં કીધું, તમારા ગામમાં લાઈટ તો બહુ જાય છે, મને કે જાતી નથી, ક્યારેક ક્યારેક આવે છે. એને ફાયદો ઘટવો એ ગમે ત્યાંથી ઘટી લે, લાઈટ જાતી નથી, આવે છે. હા, બીજી વાત, દેવો અને દાનવોએ ભેરા થઈને સમુદ્ર મંથન કર્યું. ભાગવતજીમાં આ પ્રસંગ આવે છે. સમુદ્રમાંથી 14 રત્ન નીકળ્યા, હાથ ઊંડવારો, હાથી નીકળો, કામધેનુ ગાય નીકળી, સેવતક મણી નીકળો, લક્ષ્મી નીકળે, અમર નીકળું, ઝેર નીકળું, છેલ્લે દરિયામાંથી અકલ નીકળી. ભગવાન કે આપણામાં તો અકલ બહુ છે, ધરતી માટે વેચી દો. ઓવડો મોટો ટોપલી અકલનો, ને આવ્યા દેવતાઓ બધા ધરતી ઉપર. એ કે સમુદ્ર મંથન કરીને થાકી ગયા, અટાણે હોઈ જાઓ, હવારમાં અકલની વેચણી કરશું. માનવ પશુ પક્ષી ત્રણેયને અકલ દેવાની હતી, એમાં વાણામાં ભૂગી ગયો વાણિયો. વાણિયામાં અક્કલ બહુ. દર્શન સ્વામી, વાણિયા કેવા? કૂવામાં પડે ને વાણિયો, હોતી પેલા હરખી રીતે પેલા નાઈ લઈએ, પછી બૂમ પડે બચાવો. પેલા હરખી રીતે નાઈ લઈએ, પછી બૂમ પડે બચાવો બચાવો. વાણિયો 5 વાગ્યા ભૂગી ગયો, વાણિયાને અક્કલ મળી. પછી પશુમાં શિયાળીઓ ભૂગી ગયો. હા, સિંહ ભલે જંગલનો ખતરનાક પશુ હોય, પણ ચતુરમાં ચતુર પશુ શિયાળ. પછી પક્ષીમાં ભૂગી ગયો કાગડો. મોર ભલે રાષ્ટ્રીય પક્ષી હોય, પણ કાગડાને કોઈ ન પૂગે. પછી આપણે કો ગયા બપોરે 1:30 વાગે ચા પાણી પીને, શું હોય આટલું ખાબોચ્યું ભર્યું તું? તે હાણાને બોલીને છાંટા નાખતા હતા, તે કોકમાં છાંટો પડ્યો ને કોકમાં હાવ નથી પડ્યો. તેદુને કેવો છે, તારામાં અકલનો છાંટો નથી, ક્યાંથી હોય? વાણિયા ભેગું જવું જોઈએ ને 5 વાગ્યામાં. હાડા હાથ વર્ષની પનોતી ને લક્ષ્મીદેવીને વિવાદ થયો. લક્ષ્મી કે હું દેખાવડી, પનોતી કે હું દેખાવડી. ભગવાન પૈ ગયા, ભગવાન બેમાંથી દેખાવડું કોણ? ભગવાન કે સોરી, બૈરાઓની મગજમારીમાં આપણે ન પડીએ, ધરતી માટે વયા જાઓ. લક્ષ્મીને પનોતી દેવી ધરતી ઉપર આવ્યા, એ કપૂરચંદ કાકા દીવોબત્તી કરતા હતા દુકાને. લક્ષ્મીએ કીધું, બેમાંથી દેખાવડું કોણ? હવે શેઠ હલવાણો. લક્ષ્મીને કહેતો પનોતીને ખોટું લાગે, પનોતીને કહેતો લક્ષ્મીને ખોટું લાગે, પણ વાણિયાને દીકરો બુદ્ધિશાળી તો ખરો. એ લોકોને પહેલાં ખબર પડી જાય કે આ ધંધો ન કરાય, આપણે પછી ખબર પડે કે ન કર્યું હતું સારું હતું. એ કે ઓલું પીપળાનું ઝાડ છે ને, એને પ્રદક્ષિણા કરીને બંને બહેનો આવો ને તાવ નક્કી કરી રાખું. લક્ષ્મીને પનોતી દેવી પીપળાને આંટો મારીને પાછા આવ્યા. પછી લક્ષ્મી કીધું, બેમાંથી દેખાવડું કોણ? બહુ સારો જવાબ દીધો શેઠે. એ કે પનોતી દેવી, તમે જાતા હતા ને ત્યાં બહુ સારા લાગતા હતા. લક્ષ્મીજી, તમે આવતા હતા ને ત્યાં બહુ સારા લાગતા હતા. ભાઈ ભાઈ, વાણિયાનો જવાબ સાંભળી લક્ષ્મીજી એવા રાજી થયા, તેથી વાણિયાને કે જમા વળશે, અમારા ભાગમાં જ ઉજાગર આવ્યા. સ્વામીજી, વાણિયાને પતો પટેલ છેતરી જાય, એ સાંભળવા જેવું છે. કાઠિયાવાડમાં 200 વીઘા જમીન રાખી વાણિયાએ, ખેતીવાડી તો આવડે નહીં, તે પટેલને બોલાવ્યો. પટેલ, ખેતી ભાગમાં રાખવી? હા. હું સરહદ? સરહદ કાંઈ નહીં, ઉપર થાય મારું, નીચે થાય તારું. પટેલે મગફળી વાવી. સિંહ, જમીનની એઠે થાય. પટેલ ગાડા ભરી ગયા, વાણિયો જોતો રહ્યો. પાછું બીજું વર્ષ આવ્યું. પટેલ, ખેતી ભાગમાં રાખવી? હા. હું સરહદ? સરહદ કાંઈ નહીં, નીચે થાય મારું, ઉપર થાય તારું.
રાખું, પટેલે બાજરો વાવ્યો તો ડુંડા ઉપર આવ્યા, પટેલ જીકી ગયા. ત્રીજું વર્ષ આવ્યું, પટેલ ખેતી ભાગમાં રાખવી તો હા હું શરત, શરત કાંઈ નહીં, ઉપર થાય મારું નીચે થાય મારું. 50 રૂપિયાનું સ્ટેમ્પ પેપર મગાવીને વાણી આપણે સહી કરાવી. પછી મકાઈ વાવી, તે ડોડા વશમાં આવ્યા, ઉપરે સોતરા નેઠે સોતરા લઈ જા. તે દુને પટેલ આવીને જમાવડ જાઓ ભાઈ, અમેરિકા અને લંડન સુધી ભોગી ગયા. અમેરિકા મોટી મોટી મોટેલ છે, એ બધી પટેલની છે. સ્વામીજી વધુ નહીં, 10 વર્ષ જવા દો, 10 વર્ષ અમેરિકાનો પ્રેસિડેન્ટ કોઈ પસા પટેલ જ નીકળશે. વિઝા લેવાની જરૂર જ નહીં, સીકા મારી જવા દો ફટાફટ. અમેરિકાની શોધ કોણે કરી? વાસ્કો ડી ગામા નહીં, કોલંબસ. વાહ, કોલંબસ જાતે કેવો પટેલ? કારણ કે વગર વિઝા અમેરિકા પૂગી જાય, પટેલ જ હોય. હું કોઈ જ્ઞાતિ ઉપરની વાતો નથી કરતો, મારું મનોરંજન છે ને હળવું હળવું મનોરંજન છે, જ્યાં દ્રષ્ટિ કરીએ ને. મારો મિત્ર હમણાં જમણા ગાલ ઉપર દાઝી ગયો, મેં કીધું શું થયું? મને કે દાઝી ગયો. મેં કીધું કેવી રીતે? મને કે લુગડાની ઇસ્ત્રી કરતો તો ફોન આવ્યો. વાતની મજા છે, હું ટીકાના રૂપમાં કોઈ વાતું નથી કરતો. સારામાં સારું ભોજન જમીને પ્રસાદી લઈને બધા આવ્યા છે, તો એમણે એક છોકરો વેફરનું પડીકું ખાતો હતો. ક્યાં ગયો? એનું કારણ, બાળપણમાં ફાવે એ ખવાય, યુવાનીમાં ભાવે એ ખવાય, અને વૃદ્ધાવસ્થામાં થાળીમાં આવે એ ખવાય. પછી વહુને ન કહેવાય શીરો હલાવી દેજો, વહુ તમને હલાવી દે. ભાઈ ભાઈ, એક તો અનુભવી નીકળ્યા, આ બાજુથી સેટી દે જવા ભાઈ, ઓ ભાઈ ભાઈ. આવા ઘણા પ્રસંગો છે, પણ એક કલાકનો સમય હજી લેવો છે. આ સ્વામીજી મજા આવે છો, આપે કીધું ને કે જ્યાં સુધી મજા આવે ત્યાં સુધી, એટલે સાઉન્ડ વાળા બેઠા રહે ને ત્યાં સુધી હું બેઠો રહીશ. માઇક વાળા કે હવે પૂરું એટલે આપણું પૂરું. પણ એનું કારણ છે, આજ 15 વર્ષ પછી પાછો આવો રૂડો અવસર આવ્યો છે. હે, એટલે આજ તો આમ જો બોલીને એવો આનંદ કરવો છે. બાપુજી ગુજરી ગયા, જિંદગીમાં કોઈ યાત્રા નહોતી કરી શીખ્યા. એક એક સ્વામીજી ટોપીવાળાની વાર્તા આવતી હતી. ટોપીવાળો ટોપી વેચવા નીકળો, જાળવા નીચે હૂતો, એમાં ટોપીવાળાને નીંદર આવી ગઈ. આ બધા છોકરાને ખબર છે ને, હવે આખી વાર્તા સાંભળો. હા, જાળવા ઉપર બધા વાંદરા બેઠા હતા, એ વાંદરા એક એક નીચે ઉતરા, પોટલામાંથી ટોપી લઈ અને ઝાડ ઉપર વયા ગયા. એક કલાક પછી ટોપીવાળાની નીંદર ઉડી, જોયું તો પોટલામાંથી ટોપી સાફ. ઉપર જોયું તો બધા વાંદરા ટોપી પહેરીને બેઠા હતા. હવે શું કરવું? પણ વાંદરા છે ને માણસની નકલ કરે, ટોપીવાળે માથેથી ટોપી નીચે નાખી, બધા વાંદરાએ ફટોફટ ટોપી નીચે નાખી દીધી, ટોપી ભેગી કરી, પોટલું વારીને ટોપીવાળો વયો ગયો. આટલી વાર્તા તમને ખબર છે બરોબર? બરોબર, વાર્તા હજી એની આગળ છે, એ મને ખબર છે. ટોપીવાળો ગુજરી ગયો, એનો છોકરો ધંધો કરવા નીકળો. આપણે વારસાગત ધંધો નથી શીખવાડતા છોકરાઓને? મારો છોકરો સ્વામીજી હાસ્ય કલાકાર છે, હવે ક્યારેક સ્વામીજી એને સાંભળવા જેવો છે. મારું માથું ભાંગે એવી વાતો કર્યો, સારી સારી. હવે એકવાર આપને કંડારી ઉત્સવ હોય ને ત્યારે મારા છોકરાને મોકલવો છે. એક ઉપર એક ફ્રીની સ્કીમ છે અમારે, જીતુભાઈ બુક કરો એટલે છોકરો મફત. છોકરો ધંધો કરવા નીકળો, પોટલાની ટોપીનું પોટલું જાળવા નીચે હૂતો, એમાં છોકરાની નીંદર આવી ગઈ. ઉપરથી વાંદરા નીચે ઉતરા, પોટલામાંથી ટોપી લઈને ઝાડ ઉપર વયા ગયા. એક કલાક પછી છોકરાની નીંદર ઉડી, ઉપર જોયું તો ટોપી પહેરીને બેઠા હતા વાંદરા. હવે શું કરવું? પણ એનો બાપ એને શીખાડી ગયો તો છોકરાને, માથા ઉપરથી ટોપી નીચે નાખી છોકરાએ. કોઈ વાંદરાએ ટોપી નીચે નાખી જ નહીં. એક હિંતેરક વરનો ગઢો વાંદરો ઉતરો નીચે, ફેરવીને લાફો માર્યો છોકરાને. છોકરો કેમ લાફો માર્યો? તો તારો બાપ તને શીખાડી ગયો, તો મારો બાપ મને નહીં શીખાડી ગયો હોય? આ ટોપી નાખશો તો જાહે હો. એવી એક વાર્તા ઓલી કુવાડી વાળાને આવતી હતી. કુવાડી વાળો લાકડા કાપવા ગયો ને હાથમાંથી કુવાડી પડી ગઈ કુવાની અંદર. રડવા માંડો, ભગવાન મારી કુવાડી પડી ગઈ. ભગવાન પ્રસન્ન થઈ ગયા, શું છે? તો કુવાડી પડી ગઈ. ભગવાને પરીક્ષા કરી, સાચો માણસ છે કે ખોટો, પરીક્ષા કરવા દે.
કૂવામાં પડીને હોનાની કુવાડી કાઢી આલે. કાઢી આવ્યો કે ભગવાન, ગરીબ માણસની મશ્કરી કરો, માં હોનાની કુવાડી હોય તો હું લાકડા કાપવા કોઈ દી જાઉં. ભગવાન કે કળિયુગમાં સાચો માણસ નીકળો, કુવાડી પડખે મૂકી બીજી ડૂબકી મારીને ચાંદીની કુવાડી કાઢી આલે. ભગવાન, મશ્કરી કરો, માં આવી કુવાડી અમારી ન હોય. ત્રીજી ડૂબકી મારીને લોઢાની કુવાડી અસલ હતી દીધી, આ બસ આ મારી છે. હાલવા માંડો કુવાડી, ભગવાન કે આ બે ભેગી લેતો જા હોનાની ચાંદીની, મારે શું કરવી. પછી તો સારો બંગલો લીધો, હોનાની ચાંદીની કુવાડી હાથમાં પછી ઢીલો પડે, PWD ગાધી લીધી ગાડી. કઈ છે? BMW કા, હું PWD હારી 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 બાઈ જોઈને લગ્ન કર્યા ને બંગલો બનાવ્યો ને પછી તો દુબાકા ભાઈ ભાઈ. એક દી બે માણસ ફરવા નીકળ્યા, એમાં ઓલો કૂવો બતાવ્યો, આમાંથી ભગવાન પ્રસન્ન થયા હતા. એની પત્ની હે કરીને જોવા ગઈ, એમાં પગ લેપતો ભૂડું દઈને ગઈ અંદર. વરી પાછો રડવા માંડ્યો, ભગવાન કે ઓલો હાથો કઠિયારો પાછો આવ્યો, હું થયું, મારા પત્ની કૂવામાં પડી ગયા. ભગવાને ડૂબકી મારીને ઈશ્વરીય રાયને બહાર કાઢી. આ તારી છે કઠિયારો? હા મારી છે. ભગવાન ફેરવીને લાફો માર્યો. હોના ચાંદીની કુવાડીમાં હલવાનો ઈશ્વરીય રાયમાં ભગવાન કઠિયારો કે મગજમારી કરતા નહીં. ભગવાન હું ના કહું કે મારી નથી એટલે તમે પડખી બેહાડી દો. બીજી ડૂબકી મારીને સ્નેહલતાને બહાર કાઢો. વરી હું ના પાડું એટલે તમે બેહાડી દો. પછી રાજી થઈને મારા જૂના પત્ની જઈને કાઢીને આ બે ભેટમાં આપો. એકનું પૂરું નથી થતું, બબેને ક્યાં નાખવી મારે? કાકો ને ભત્રીજો હોટલમાં જમવા ગયા, શિખંડપુરીનો ઓર્ડર આપ્યો. એક તપેલી શિખંડ, કેસરી શિખંડ ને બે ચમચી ભરાવી દીધી. ભત્રીજા મોઢું ખોલ, કાકા મોઢું ખોલો. નટો જટો હામામાં બેસી ગયા. શિખંડની ચમચી ભરીને કર્યો ભત્રીજાએ ઘા. ભત્રીજાને મોઢામાં તૂટી ગયું. ભત્રીજા કાકાને મોઢામાં હટા હટી. એક કલાકમાં એક 10 મિનિટમાં 1 કિલો શિખંડ ખાઈ ગયા. મેં કીધું તમે ધંધો શું કરો બે જણા? મને કે કડિયા કામ, હમણાં પ્લાસ્ટર હાલે છે. અમારાને ધંધામાંથી હસી ખુશીના પ્રસંગો મળતા હોય હો. પણ બાળકોની એકાદી વાત મારે કરવી છે. મજા આવે એવો બધા મસ્તીના બાળકો છે ભાઈ ભાઈ. હા હા, ક્યા વાત, વાહ જીગરિયા વાહ. એક બે તો લઈ જવા જેવા છો આમાંથી. મુંબઈમાં મારો કાર્યક્રમ હતો, એ છોકરાને કીધું, મેં કીધું છગનભાઈનું ઘર કયું? મને કે 8મે માળે. મેં કીધું લિફ્ટ છે? મને કે લિફ્ટ છે પણ પાવર ગયો. દાદરા ચડો. છોકરો આગળ નોઈની વાહે 8 માળના દાદરા ચડ્યા. છોકરો કે આ તાળું માર્યું છગનભાઈનું ઘર. મેં કીધું છગનભાઈ ક્યાં? મને કે નીચે જ ઊભા હતા. ભણના દીકરા પહેલાં કેવું જોઈએ ને? મને કે તમે તો ઘર બતાડવાનું કીધું હતું ને, આ છગનભાઈનું ઘર. મેં કીધું તું કોનો છોકરો? મને કે છગનભાઈનો. ભાઈ ભાઈ બાળકોની તર્ક શક્તિને વંદન કરીએ. સાહેબે ટેબલ ઉપર એક દીવો પેટાવ્યો, દીવો. પછી છોકરાને પ્રશ્ન કર્યો, બોલ છોકરા આ પ્રકાશ ક્યાંથી આવ્યો? છોકરો મનમાં વિચાર કરે પ્રકાશ ક્યાંથી આવ્યો ને જવાબ કેમ દેવો? છોકરો ધાંગધ્રાનો. ફૂંક મારીને દીવો ઓલવી નાખ્યો. સાહેબ પહેલાં એમ કહો કે આ પ્રકાશ ગયો ક્યાં, આવ્યો ક્યાંથી, હું પછી જવાબ દઉં. છોકરાની તર્ક શક્તિને વંદન કરી. અમુક હું બાળકો એવી મસ્તીની વાતો કરે. સુરેશભાઈ તબલા વધાવે તો વધારી ગયો, વાંધો ના, એક જ હતું. બેઠા છો ને, જલસા કરો ને, ભજન ચાલુ કરીએ આપણે. બહુ મસ્તીનું આમ એવું મીઠું મીઠું આમ આંગળા ફરતા હતા. વાહ, તબલાની સેવા કરે એવું મસ્તીનું વાયોલિન હતું. અને ભગત આ બહુ સરસ મજાનું ગાયું ને સ્વામીજીએ, ખૂબ બે કીર્તન એવા મસ્તીના રાગ તોડી સરસ મજાનો રાગધારી ભજન ગાયું. ભજન કાના માત્ર વગરનું ગાય કોણ? ભગત સાંભળે કોણ? જગત. કાંઈ લેવા દેવાનું ના, મફત. અમે ગૌશાળાના લાભાર્થે અમે સ્વામીજી એક પ્રોગ્રામ કર્યો ગાયોના લાભાર્થે. એક દાદાએ 11,000 રૂપિયાનો ચેક આપ્યો. મેં કીધું સુરેશભાઈ કામ થઈ ગયું, 11,000 ગાય માતાને મળી ગયા. મેં કીધું દાદા ચેકમાં સહી તો કરો. મને કે ગુપ્તદાન. તારો બાપ દેવાનો તો સહી વગરના પૈસા ગુપ્તદાનિયા. આખો ડાયરો બગાડ્યો અમારો. બોલો એવી અઘરી આઈટમો ભટકાઈશ. મુંબઈમાં મારો ભાઈબંધ છે ભગો. મને કે જીતુભાઈ એક બાકડા ઉપર બે ભેગા ભણતા હતા, ખબર છે? કલાકારના દીકરા થઈ ગયા, અમેરિકા લંડન ફરવા માંડ્યા, ભાઈબંધને ભૂલી ગયા. મેં કીધું ભગા ભૂલી નથી ગયો, ટાઈમ નથી મળતો. હા હવે હું ટાઈમ મળે તમને? આવો કોક દી મુંબઈ. એક દી મુંબઈ બે પ્રોગ્રામ ભેગા હતા.
મેં કહું ભગો કેદનું લોહી પીએ જવા દે. મેં કીધું મોટો બધો ફ્લેટ છે ભગાનો, મરી ગયાની 10x10 રૂમ જ હતી. મને જમાડો ખેંચીને ચકાચક. મેં કીધું ભગા જય સ્વામિનારાયણ, હું તો નીકળું છું. મને નીકળે ક્યાં, હોવાનું અહીંયા જ છે. મેં કહું તમારા 3 છોકરા, તમે 2-5 જણા, મને ક્યાં હોવરાવશો? મને કે એ પ્રશ્ન મારો. ચાદર પાત્રી છોકરાને હું રહ્યો, છોકરો હુઈ ગયો એટલે પોટલું વારીને ખીલે ટીંગાડી દીધો. બીજી ચાદર પાત્રી બીજાને હું રહ્યો, એ હુઈ ગયો એટલે એનું પોટલું ટીંગાડી દીધું. 3 છોકરાને પોટલા ટીંગાડી દીધા. મને પલંગ થઈ ગયો ખાલી, જાપ સવારે 5 વાગે હું ટીંગાતો હતો વાંક. મેં કીધું મને ઉપાડ્યો, મને કે તમે હોઈ ગયા પછી બીજા 2 મહેમાન આવ્યા, જો પોટલા રહ્યા. તારી કઈ બુદ્ધિ છે ભગા? દર્શન સ્વામી, હમણાં 2015 મારી અમેરિકાની ટૂર કેન્સલ થઈ. 1 મહિનાના હારા હારા કાર્યક્રમ નીકળી ગયા. મને ચિંતા થઈ. મેં એક ભાઈને કીધું, મેં કીધું આમ કેમ થાય છે? મને કે સારા જ્યોતિષકારને બતાવો. હું તો જ્યોતિષકાર પાઈ ગયો. મેં કીધું એક ટૂર કેન્સલ થઈ અમેરિકાની હારામાં હારી. મને કે શનિની પનોતી હાલેશ. મેં કહું પનોતીમાંથી બહાર નીકળવું હોય તો મને કે કોઈ નાગા બાવાના દર્શન થઈ જાય તો પનોતી ઉતરી જાય. નાગો બાવો ક્યાં ગોતવા જાઓ? મને કે જૂનાગઢમાં હોય, નાગા બાવા ક્યાં હોય? હું તો જૂનાગઢ ગયો, બસમાંથી નીચે ઉતર્યો, એક રિક્ષાવાળાને કીધું નાગા બાવાને દર્શન કરવા હોય તો. મને કે ગામમાં ન હોય, ભવનાથની તળેટીમાં હોય નાગા બાવા. હું તો એને રિક્ષામાં ગયો, નરસિંહ મહેતાનો દામોદર કુંજ ત્યાં ઊભો રહી ગયો, ઉતરી ગયો. એમાં એક નાગો બાવો નીકળ્યો. મેં કીધું બાપુ આશીર્વાદ આપો, મારી પનોતી ઉતરી જાય. મને કહું નાગો બાવો નથી, દામોકુંડમાં નાવા ગયો તો લુગડા ખોખો ઉપાડી ગયો મારા. આમાં ભાઈ ભાઈ નો હાલે કોણ સાહેબ હોય છે મારી? આ સેલો પ્રોગ્રામ છે મારો? હારી વાતો આવી તઈ ભાઈ ભાઈ નો કર્યું, આમાં કર્યું. સારી વાત છે ભાઈ, તમારા ટેકાને ધન્યવાદ છે. કારણ કે દુનિયાના સંગીત તખ્તા ઉપર બેસનારો કોઈ પણ સંગીતકાર તાનસેન મહાન નથી. મહાન છે કાનસેન, જે સારું સાંભળે છે. કાનસેન જો સાંભળવામાં તૈયાર ન હોય તો તાનસેનની કોઈ કિંમત નથી. અમારા કરતાં આપ દરેક મહાન છો, ભલે હા, અમારા કરતાં આપ દરેક મહાન છો જેના થકી અમે ઉજરા છે. સાહેબ, બરોડા બેંકના ઓટલા ઉપર એક જણો રાતના સૂતો હતો, બરોડા બેંકના ઓટલા ઉપર. ત્યાંથી એક પોલીસવાળો નીકળો, એ અહીં કેમ સૂતો? અહીં બોર્ડ માર્યું છે ને, યહાં સોને પે લોન મિલતી હૈ. છોકરા પકડી લીધા વાત તરત. કાચની બંગડી વેચવા વાળો બંગડીનો કોથરો ભરી રેલવેના પ્લેટફોર્મ ના બાકડા ઉપર બેઠો હતો, કાચની બંગડી વેચવા વાળો. ત્યાંથી એક પોલીસ વાળો નીકળો, ફેરવીને ધોકો માર્યો કોથરામાં, શું છે આમાં? હવે કઈ નથી. બંગડીના કાચનો કોથરો ભર્યો, ધોકો માર્યો, ફૂટી ગયો. આ સાહેબ વાતની મજા છે. નાના નાના હળવાળવા પ્રસંગો છે પણ આપણે ઘણો આનંદ આપતા હોય છે. છેલ્લી 2 વાતો કહી દઉં અને પછી કરી આ કામને, અરે કાર્યક્રમને. મુંબઈમાં મારો કાર્યક્રમ હતો. મુંબઈમાં હું આપને કહું, આ બધા જો નાના નાના હળવાળવા કેવા પ્રસંગો ગમે ત્યાંથી. આપણે એક ભાઈ મને કહેતો હતો, જીતુભાઈ મારા પત્ની દરરોજ ઉઠીને મારી પાસે 200 રૂપિયા માગે, હવાર પડે ને લાવજો 200 રૂપિયા. મેં કીધું 200 રૂપિયાનું ખરે છે શું? મને કે હું આપું તો ખબર પડે. અમદાવાદ સ્વામિનારાયણ ગુરુકુળમાં મારો ઉતારો દર વખતે, પછી સવારમાં મોર્નિંગ વોક કરવા જવાનું, તેવ 6 વાગ્યામાં નીકળી જાઉં ફરવા. સ્વામીજી ફરવા નીકળો 6 વાગ્યામાં, એક ભિક્ષુકે સલામ કરી મને, એક ભિખારી ભિક્ષુકે. એટલા જ ભાવથી સ્વામીજી મેં એને સલામ કરી. એને એમ ન થાય કે મારું અપમાન કર્યું, કોક દી આપણો વારો આવે. ભિખારી રાજી થયો, મને કે શેઠ એક ચા પીવીશ. હું બહુ રાજી થયો. મેં કહ્યું મારી ઉપર એને વિશ્વાસ રાખ્યો, કદાચ ચા પાય તો પાય. મેં કીધું એક સારી ચા આપો. મને કે તમે પીઓ. 2 જણા ચા પીધી. ભાવનગરી ગાંઠિયા હતા બરણીમાં. મેં કહ્યું સાથે નાસ્તો કરશો? મેં કહ્યું 100 ગ્રામ ગાંઠિયા આપો. ભિક્ષુક કે તમે ખાઓ. 50 ગ્રામ ગાંઠિયાનો મેં ઓર્ડર આપ્યો. ચા પી લીધી, ગાંઠિયા ખા લીધા, મુશ્કેલી પછી ચાલુ થઈ. 6 વાગ્યામાં મોર્નિંગ વોક કરવા નીકળી. ખિસ્સા પાકીટ તો ભેગું હોય નહીં, એકે પૈસો ભેગો ન મળે. ચા કાઢી ખાઈ ગયા. આમાં મામા ઘણા ફાફા માર્યા. હોય તો નીકળે ને.
મેં કીધું કોઈ જાણીતો માણસ નીકળે તો આબરૂ રહી જાય, જેથી તમે ટિકિટ લીધી હોય ને તેથી ચેકિંગ ન આવે. ટિકિટ લીધી હોય ને તેથી ચેકિંગ ન આવે, ન લીધી હોય તેથી જ પકડે. કોઈ જાણીતો નીકળ્યો ને ભિખારી સમજી ગયો કે હેરાન થાવ માં હું આપી દઉં. 10-15 મંદિર ફરી આવ્યું છે, 8 આના પાવલા કાઢ્યા. દુઃખ મને હું થયું, દાતાનો દીકરો હું થવા ગયો ને ભિક્ષુક પૈસા ચૂકવે. મેં કીધું મારી ભેગો રિક્ષામાં બેસી જા, ગુરુકુળમાં મારો ઉતારો છે, ચાના પૈસા આપી દઉં, ગાંઠિયાને આપી દઉં, માથે 10 રૂપિયા વાપરવા દઉં. ઓલો ભિખારી કે ચાન ગાંઠિયામાં પાડ્યો, હવે રિક્ષામાં રહેવા દેજો. બોલો પાડ્યો શબ્દ વાપરો મારા માટે, ચાન ગાંઠિયામાં પાડ્યો, રિક્ષામાં રહેવા દેજો. મેં વિશ્વાસ રાખ, ટીવી કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા મને કે 100% કલાકાર હાચો, ન કે ભિખારી ભાઈ કોઈ પૈસા ન કઢાવી જાય. ત્યારથી મેં બરાબર ગાંઠ વારી લીધી. કોઈ પણ માણસને ક્યારેય સામાન્ય ન સમજવો. નાનામાં નાનો માણસ ક્યારેક મોટી વાત કરી જાય ભાઈ ભાઈ. હા, અગાસીની અંદર 1 કરોડપતિ શેઠ આંટા મારે રાતના 3 વાગ્યાનો ટાઈમ, કોઈ વાતે નીંદર જ ન આવે. સુફી સંત ફૂટપાયરી ઉપર હાથનું ઓછીકું કરીને ટેસ્ટી હુતા હતા. સુફી સંત શેઠ વિચાર કરે આવી રીતે માણસ હોય હકતો હશે. શેઠ નીચે ઉતરા, સુફી સંતને જગાડ્યા, આપ ઇતની ગહેરી નિંદ મેં કેસે સો સકતે હો, આપ ઇતની ગહેરી નિંદ મેં કેસે સો સકતે હો. સુફી સંતે સ્વામીજી બહુ સારો જવાબ દીધો, ભગવાનને તુમકો વો સોના દિયા હૈ, મેરે કોઈ એ સોના દિયા હૈ, બાત સિર્ફ સોને કી હૈ. સ્વામીજી બાળકો પકડી લે છે વાતો, નો આ બાળકોના ચરણોમાં વંદન કરીએ. એક એક વાત નાની નાની જે ગંભીર વાતો બહુ સારી રીતે પકડી. સાંભળવી હોય તો હજી એક કેસેટ ચડાવો બીજી ભાઈ ભાઈ. ઓલો કે આંકો આંકો ખટારો છે આ, કોક દી આપણે ઘેર પ્રોગ્રામ રાખો ભાઈ, મફતમાં આંકો આંકો આ, કોક દી ખર્ચો કરો. સારી વાત છે, હું ધન્યવાદ આપ. આ બાળકો છે ને આવતીકાલનું ભવિષ્ય છે. કદાચ એકાદો સારો સાહિત્યનો પ્રસંગ જો મગજમાં જીવનમાં ઉતરી જશે ને, આજનો આપણો પ્રસંગ સફળ થઈ જશે ભાઈ ભાઈ ભાઈ. બાળકોને ધન્યવાદ છે. તો એકાદી નાની વાત લઈ અને પછી જો મજા આવે આપણે. તો વાત હું એ કરતો હતો કે જેવા જેવા માણસો મળે ને એવી આપણે વાતો મળે. આગળ એકનો અગાસી મોહ પપ્પા અલારામની ચાવી ભરે આમ ટ્ર ટ્ર ટ્ર, હાથમાંથી ઘડિયાળ છટકી આવી ગયો. જો ત્યાંથી નથી, હજી આગળ છે. તમે મને પકડી ન કોઈ એમ ભાઈ, તમે કેટલા ધ્યાનથી સાંભળો છો ને એ ખબર પડી જાય આની ઉપરથી. સારી વાત છે, બાળકો આમ ટેલેન્ટેડ છે, એકદમ સરસ મજાના ધ્યાનથી સાંભળે. ના, અમેરિકામાં દર્શન સ્વામી મારો કાર્યક્રમ હતો, એક છોકરો આમ લેસન કરતો હતો. મેં કીધું તમારું લેસન કેવું છે અમેરિકાનું દેખાડતો. છોકરો કે ડોન્ટ ટચ માય બુક. મેં કીધું કા? મારા ડેડી કહેતા હતા જીતુભાઈ દ્વારકાવાળા આવ્યા છે ને કલાકાર, એને અંગ્રેજીની ABCD નથી આવડતી. મારો તો મગજ લઈ ગયો. મેં કહું છે દ્વારકાથી અમેરિકા ઉતી આવ્યો ને ABCD નથી આવડતી? લાવ તારી નોટબુક લાવ, ABCD પહેલી બીજી ત્રીજી ચોથી 4 ABCD લખી દીધી એને. એ બુક આમ હંકલી પાક થેલેમાં મૂકી દીધી. મને કે આજનું લેસન થઈ ગયું. ભણના દેખાય મારી પાસે અમેરિકામાં લેસન કરાયું. તમે આની બુદ્ધિને ક્યાં ભોગવા જાઓ તમે? બાળકો છે ને આવતીકાલનું ભવિષ્ય. આ સ્વામીજી આ એ આ 21મી સદીના બાળકો નથી, 1 વર્ષની સદીના છે ભાઈ ભાઈ. 21મી સદીના નથી હોય, 1 વર્ષની સદીના બાળકો છે. ભૂગા ઘટના કે ભાઈ ભાઈ. તો એક પ્રશ્ન, એક છોકરો મને કહેતો હતો અંકલ તમે આખી દુનિયાને પ્રશ્ન પૂછો છો, હું તમને પ્રશ્ન પૂછું? મેં કહું પૂછ ને. બાળકો કેવા પ્રશ્ન પૂછે છે એ સાંભળવા જેવું છે. હા, ધનુર ઉપડી જાય. મારો છોકરો મને હમણાં કહેતો હતો પપ્પા 1000 રૂપિયા આપો ને, મારા તો પાટીને સાતિયા બેસી ગયા. મેં કહું 1000 રૂપિયાનું શું કરવું છે? મને કે દૂરનું દેખાતું નથી છેટેનું, ચશ્માના નંબર કઢાવા છે. રાતના 9 વાગ્યા. મેં કીધું હાલ મારી ભેગો, રાતના 9 વાગે લઈ ગયો અગાસીમાં. મેં કીધું આ શું છે? મને કે ચાંદો. આનાથી કેટલું છેટું જોવાનું હતો, છેટામાં છેટું ચાંદો છે એ તો તને દેખાય. આમ તો આમ તો આંટી જાય તમારા 1000 રૂપિયા. હમણાં એક ભાભલો છાપું વાંચતા હતા, ભાભલો 70 કવરાટનો. આ મેં કહું ઓચિતાનું શું થયું? આ
મને કે ભગવાન કઠોર થઈ ગયો. મેં શું થયું? ભગવાનની ભૂલ કાઢી. મને કે કેવું મોટું એક્સિડન્ટ થઈ ગયું, કોક છોકરાને 95 ટકા ને કોક છોકરાને 80 ટકા ને કોક છોકરાને 60 ટકા. મેં કોઈ હરખી રીતે વાંચો, 12માનું પરિણામ છે ટકા લખ્યા, ટકા ટકા નથી લખ્યા, બુદ્ધિ વગરના. એ કે આખી આખો ખટારો ઊંધો પડી ગયો. ખટારો ઊંધો નથી પડી ગયો, સાપુ ઊંધું છે. અમુક અમુક એ તો વંદન કરી એવી આઈટમો મળે છે. હું ટીકાના રૂપમાં વાત નથી કરતો ભાઈ, હળવા હળવા હસી ખુશીના પ્રસંગો કેવા છે. પણ એક બે વાતો કહીને પછી કાર્યક્રમ પૂરો કરવો છે. 2.5 કલાકનો કાર્યક્રમ થયો, પણ ઘણી વાતો છે. હા તો પ્રેમથી ભાઈ ભાઈ, આજે કાર્યક્રમ આવ્યા છે, બહેનો બહુ સુખી છે, બાળકો બધા ભાઈઓ પાસે છે. અમારા મુનિયાને એના પપ્પા વગર હાલે જ નહીં. હો એમ કરીને પપ્પા દઈ દે, પપ્પો ઘરો પદડો રેખડા કરે આખો દી. બેનો રાંદલના લોટા તેડે, પછી છોકરા ન તેડે. લોટા તેડે છોકરા તેડો. પણ છેલ્લી બે વાતો. કરોડપતિ શેઠ દોલત શેઠ એમનું નામ, જબરજસ્ત બંગલો દોલત શેઠનો. સ્વામીજી સરસ પ્રસંગ છે. બપોર 12 આ એક સાહિત્યનો પ્રસંગ આપના ચરણોમાં મારે મૂકવો છે. એક સાહિત્યનો પ્રસંગ, હજી સંતો બેઠા છે. કરોડપતિ શેઠ દોલત શેઠ, દર્શન સ્વામી સાંભળવા જેવી વાત છે. કરોડપતિ શેઠ દોલત શેઠ એમનું નામ. બપોરે 12 વાગે એક ભિક્ષુક માગવા માટે નીકળે. 12 વાગે એ શું કહે? દેગા તો ખુદ શેઠ દોલા દેગા, મોલા ક્યાં દેગા. દેગા તો ખુદ શેઠ દોલા દેગા, મોલા ક્યાં દેગા. 5 મિનિટ પછી બીજો ભિક્ષુક આવે, એ શું કહે? દેગા તો મોલા દેગા, દોલા બિચારા ક્યાં દેગા. બંને ભિક્ષુકને માગવાની રીત અલગ અલગ છે. એક ભિક્ષુક એમ કે છે દેગા તો દોલા દેગા, મોલા ક્યાં દેગા. બીજો ભિક્ષુક એમ કે છે દેગા તો મોલા દેગા, દોલા ક્યાં દેગા. 1 વર્ષનો સમય નીકળી ગયો. 1 વર્ષ પછી દોલત શેઠને મનમાં વિચાર આવ્યો કે ભગવાન કરતાં મારી ઉપર વધારે વિશ્વાસ છે, મારે આમને કંઈક દેવું જ જોઈએ. બજારમાંથી તરબૂચ મંગાવ્યું, ડગરી પાડી, આખું તરબૂચ અંદરથી ખાલી કરી, રૂપિયા અને દાગીના ભરી અને ડગરી ફિટ કરી દીધી. એના ચોકીદારને ભલામણ કરી કે માગવાવાળો ભિક્ષુક નીકળે ને, દેગા તો દોલા દેગા, મોલા ક્યાં દેગા, એને તરબૂચ આપી દેજે. ધ્યાન રાખજે મોલાવાળો ના લઈ જાય. બીજે દિવસે ભિક્ષુક માગવા માટે નીકળો, દેગા તો દોલા દેગા, મોલા ક્યાં દેગા. ચોકીદારે કીધું અમાવ શેઠે તરબૂચ આપવાનું કીધું છે. ભિક્ષુકે હસતા હસતા તરબૂચ લઈ લીધું. 5 મિનિટમાં બીજો ભિક્ષુક આવી ગયો. શું આપ્યું? તો કે 1 વર્ષ ત્યાં માગતો હતો, આજે તરબૂચ આપ્યું. હવે અમારા ઘરમાં તરબૂચ કોઈને ભાવતું નથી, તું 5 રૂપિયા રોકડા દઈ દે, હું નાસ્તો કરી લઈશ, તરબૂચ તું લઈ જા. બીજા ભિક્ષુને 5 રૂપિયામાં તરબૂચ આપી દીધું. બીજે દિવસે ભિક્ષુ માગવા માટે નીકળો, દેગા તો દોલા દેગા, મોલા ક્યાં દેગા. શેઠેને ઉપર બોલાવ્યો, તને એક કાલે તરબૂચ આપ્યું હતું ને? તો કે આપ્યું તું, પણ અમારા ઘરમાં તરબૂચ કોઈને ભાવતું નથી, 5 રૂપિયામાં બીજા ભિક્ષુને આપી દીધું. ત્યારે દોલા શેઠને વિચાર આવ્યો, દેગા તો મોલા દેગા, દોલા બિચારા ક્યાં દેગા. ભાઈ ભાઈ બહુ સારી વાતો છે. પ્રસંગો સાહિત્યના જ્ઞાન સાથે ગમતની બધી વાતો છે. બીજી વાત, રામ લક્ષ્મણજી વનવાસ દરમિયાન ઝૂંપડીમાં સૂતા હતા રામ લક્ષ્મણજી. દર્શન સ્વામી સરસ પ્રસંગ યાદ આવ્યો. એ તો બધું આયલા કરશે, ભેગા થઈને પાછા ઘણા સમય મળ્યા છે. વાઘોડિયા તો જે તમે બોલાવો તે દી, પણ જે આ સમય મળ્યો છે એનો ઉપયોગ તો કરી લે. એક પ્રસંગ સરસ મજાનો, પાછો ભૂલી જાય તો પછી ગોઈતો નહીં જડે આ પ્રસંગ, મને ગોટે ચડી જાય. કઈ વાત હતી? હા, રામ લક્ષ્મણજી ઝૂંપડીમાં હોતા હતા વનવાસ દરમિયાન. એમાં હનુમાનજી 14 આંસુ રડે છે. દુષ્કાનો અવાજ સાંભળીને ભગવાન રામ જાગીએ, કેમ હનુમાનજી એટલું બધું રડો છો? તો કે પ્રભુ, અયોધ્યાના રાજા દશરથજીના દીકરા રામ લક્ષ્મણ હોનાના સિંહાસન ઉપર બેહવાવાળા, હોનાના આસન ઉપર હોવા, આ ઘાસની પથારીને પ્રભુ આપને કેમ હોવું પડ્યું? ઘાસનું ઓસિકું કરીને કેમ હોવું પડ્યું? ભગવાન રામજી કે હનુમાનજી કલ્પાંત કરો, માં તો વિધાતા જેમ લેખ લખ્યા હોય એમ થાય. હનુમાનજી કે પ્રભુ, આ લેખ આપને વિધાતાએ લખ્યા છે? તો કે હા. રામ લક્ષ્મણજી પાછા હોય ગયો. હનુમાનજી કે વિધાતાને ઘેરે રાતના 3-1 વાગ્યાનો ટાઈમ હતો, હાકર ખખડાઈ ગઈ. જેવી વિધાતાએ ડેલી ખોલી, ફેરવીને લાફો માર્યો, વિધાતાજી બેભાન થઈ ગયા.
કે હનુમાન ઓચિતાનો લાફો માર્યો. હનુમાનજી કે તને કોઈ કહેવા વાળું નથી એમ, ગમે એના લખતા ગમે એમ લખવાના. વિદાદરી કે હનુમાનજી શાંતિ રાખો, રામ લક્ષ્મણ ભલે મેં લખ્યા હતા, રાતના 3 વાગે ફડાકો મારશો એ મેં લખ્યું હતું, આ તો આગળથી આવેલું આવે છે. અને વિધાતાને ખોટા બદનામ કરે છે ભાઈ ભાઈ. હા, અમદાવાદનો ટાઉન હોલ, અમદાવાદ ઓલો બોમ્બેનો ટાઉન ઓલો પારલા ભાઈદાસ હોલ, હું મારો મિત્ર બે જણા નીકળી કે જીતુભાઈ આવા બધા બોર્ડ મરાય, બારી ટાઈટ થાય છે, આવા બોર્ડ મરાય બારી ટાઈટ થાય છે. મેં કહું બુદ્ધિ વગરના નાટક છે, બારી ટાઈટ થાય છે, નાટક હતું બહાર રિટાયર થઈ કે બારી ટાઈટ થાય છે. આ અમારું ઓબ્ઝર્વેશન છે. એક જણો દવાખાને કમ્પાઉન્ડર, ડોક્ટરની મા બેન ક્યારે આવશે? કમ્પાઉન્ડર કહે કે સભ્યતાથી વાત કરો, દવાખાનું છે, ડોક્ટરની મા બેન ક્યારે આવશે? એટલે હું કહેવા માગો છું, મેં કમ્પાઉન્ડરને કીધું રાયડું નાખમાં એમ કહે છે ડોક્ટર નીમા બેન ક્યારે આવશે. હું નીમાબેનનું દવાખાનું હતું, એ કે ડોક્ટરની મા બેન ક્યારે આવશે. અમારે એક જણો તોતડો હતો, બિચારો બોલી નહોતો શકતો. મેં કીધું તારું નામ શું? મને કે આ. મેં કીધું લખતા આવડે ને, લખી દે. મને કે થમ્સઅપ. લખતા ન આવડે, બોલતાય ન આવડે. મેં કીધું તારું નામ જાણવું હોય તો ઘરમાંથી સ્ટીલનો જગ લઈ આવ્યો, સ્ટીલનો જગ, માથે ઢાંકવાની ડીશ લઈ આવ્યો. મને કે જગદીશ, જગદીશ હા. જગદીશ છોકરા વાતને તરત પકડી લીધો ભાઈ ભાઈ, બાળકો ઇન્ટેલિજન્ટ છે ભાઈ. હે ભાઈ ભાઈ, વાહ. આમ એવા આમ કપ ચંદન કર્યું, ચંદન કર્યું છે, આમાં એવા રૂપાળા મસ્તીના ભાઈ ભાઈ, ખોટા પાડવા દેવા દો બધા. ક્યાં વાત હે. એક જગ્યાએ કાર્યક્રમ હતો, એક ભાઈ મને કે તમે જીતુભાઈ દ્વારકાવાળા ટીવી કલાકાર? મેં કહું હા. મને કે તમારું કાર્ડ આપો ને. સ્વામીજી હું બહુ રાજી થયો, કોકે મારી પાસે કાર્ડ માગ્યું, હવે માર્કેટ ઉપડી. મેં તો નવું નવું કાર્ડ આપ્યું, એણે એનું સરનામું મારા કાર્ડની પાછળ લખીને મને પાછું આપ્યું. મને કે કામ હોય તો કહેજો. મરી કે તારે મારું કામ હોય કે મારે તારું કામ હોય? તે દીનું કાર્ડ છાપવાનું બંધ કરી દીધું. અમુક અમુક જગ્યાએ તો જે ઉપયોગ થાય છે અમારા ભાઈ ભાઈ. ટીકાના રૂપમાં વાત નથી કરતો, બધા હળવા હળવા પ્રસંગો છે. પણ છેલ્લો એક નાનો પ્રસંગ લઈ અને પછી કાર્યક્રમનો વિરામ આપીએ છીએ. કારણ કે 2 સવા 2 કલાક થઈ ગયો, એટલો ઘણો સમય થઈ ગયો. હું આમ નામ 4.5 કલાક સુધી સ્વામીજી બોલી શકું, 4.5 કલાક. ભગવાન 40 વર્ષ મને સ્ટેજ ઉપર થઈ ગયા સ્વામીજી, 40 વર્ષની મારી સાધના છે. એમાં 20 વર્ષ ત્યાં તો આપ સાંભળતા હશો મને કંડારી, 20 વર્ષના આગળના ઉત્સવોમાં હું પ્રોગ્રામ કરી ગયો. દર્શન સ્વામીએ ઘણા કાર્યક્રમમાં મને આમંત્રણ આપ્યું. એક વાત, આપણે મુંબઈ વસેમાં આપની એક કથા બેઠી હતી, એમાંય મારો કાર્યક્રમ હતો. આ બધા સ્મરણો મને સ્વામીજી યાદ છે. અને આવતા જાતાનો મારો ઉતારો છે કંડારી, હો સ્વામીજી ભાઈ ભાઈ. એક બે દી રોકાવું હોય તો ઝપટ બોલાવી જાય, મજા આવે. ચોખા ઘીના ચકાચક. સ્વામીજી, સ્વામિનારાયણ ધર્મની એક વાત મને બહુ ગમી, બધાને નાતા શીખવાડી દીધું, નાતા ને હવારમાં પૂજા કરતા શીખવાડી દીધું. આ એક વાત મને બહુ ગમી, સાચું કહું છું, ખોટું નથી કહેતા, આ બધા અનુભવનો બધા પ્રસંગો કહું છું આપને. પણ છેલ્લી એક વાત, એ બગાહું નાનું ખાજે એ ભાઈ, આખું ગુલામજાંબુ હલવાઈ જાય. છેલ્લો એક નાનો પ્રસંગ લઈ અને પછી વિરામ આપશું કાર્યક્રમને. તો જેવા જેવા માણસો મળે એવી આપણે વાતો મળે. જંગલમાં સિંહ આવેલો જાતો તો નાના નાના જનાવરને ધમકાવે, હરણ અહીંયા આવ, અહીંયા આવ. જંગલનો રાજા કોણ? એ તો તમે જો ને. વાંદરો જો, રે વાંદરા અહીંયા આવ. તારી જંગલનો રાજા કોણ? એ તો તમે જો ને. એમાં હાથી આવેલો આવે, ઘેરે હાથની હારે કાંઈક માથાકૂટ થઈ જઈ છે, તો ગરમ થતો થતો આવ્યો. સિંહે કીધું, એ હાથીડા જંગલનો રાજા કોણ? હાથી મનમાં વિચાર કર્યા, એક જ જનાવર છે, અમે હું મરી ગયા. પૂંઠ લાંબી કરી હાથીએ સિંહની પૂંછડી પકડી, ફેરવીને ગોપણમાંથી પાણો જાય હરે અટકેલો ઘા, એક જ ઘા ભેગો દોઢ ગાવ નાખી દીધો આઘો સિંહને. સિંહ આવ્યો ઢહડાતો ઢહડાતો, એ કે ન ખબર હોય તો ના કહી દેવાય.
કોઈને ઘા કરાય, હાડકા ભાંગે તો ઢીલા પડે નહીં. હો ગાયને ન કહેવું પડે ગાય થા, ભેંસને ન કહેવું પડે ભેંસ થા, બળદને ન કહેવું પડે બળદ થા, માણસને કહેવું પડે છે માણસ થા. ભાઈ ભાઈ, અને વાત એ કરતો હતો, ભારત દેશની તાકાત, ધરતીની તાકાત છે કે શબ્દ એક શોધો આખી સંહિતા નીકળે, શબ્દ એક શોધો આખી સંહિતા નીકળે, અને કૂવો એક ખોદો આખી સરિતા નીકળે. અજબ તાશી છે ભારત ભૂમિની સાહેબ, જ્યાં મહાભારત વાવ ને ગીતા નીકળે. ભાઈ ભાઈ, હજી પણ ધબકે છે લક્ષ્મણની રેખાઓ કે રાવણ પણ હજી અહીંયાથી બીતા બીતા નીકળે છે. હજી પણ ધબકે છે લક્ષ્મણની રેખાઓ કે રાવણ પણ હજી અહીંયાથી બીતા બીતા નીકળે છે. હજી આ ધરતી માટે, હજી આ ધરતી માટે હળ હાંકે રાજા જનક દેવા, હજી આ ધરતી માટે હળ હાંકે, હજી આ ધરતીમાંથી સીતાજી નીકળે. આવા ઘણા કવિ દાદ કહે છે કે હાવ હોય અજાણ્યું શહેર, હું ધાંગધ્રામાં કોઈને ઓળખતો નથી. કવિ દાદ કહે છે કે હાવ હોય અજાણ્યું શહેર, તો પણ દર્શન સ્વામી જેવા ને કેશવ સ્વામી જેવા કોક જાણીતા નીકળે છે. ભાઈ ભાઈ, આવા ઘણા રૂડા પ્રસંગો છે, પણ આવતીકાલના પ્રસંગોને ધ્યાનમાં રાખીને બાકી આમ નામ બોલ્યા જ કરીએ. આપ બધા સાંભળ્યા કરો, પણ આપ દરેકના ચરણોમાં વંદન. જય સ્વામી નારાયણ. સંતોના રૂડા આશીર્વાદ લઈને મારી વાતને પૂર્ણ કરું છું. બડે ગૌર સે સુન રહા થા યે જમાના, બડે ગૌર સે સુન રહા થા યે જમાના, હમ હી સો ગયે દાસ્તા કહેતે કહેતે. ક્યા બાત હૈ, ક્યા બાત. આભાર, ધન્યવાદ.